હરે કૃષ્ણ. સ્વાગત છે તમારું હરે બધાનું કૃષ્ણ. ઇસ્કોન મેંગલુરુ હરે કૃષ્ણ શ્રી શ્રી પ્રભુ. રાધા ગોવિંદ મંદિર કુલાઈ તરફથી. હરે કૃષ્ણ રતિલાલ પ્રભુ, हरे યજ્ઞ कृष्ण प्रभु। માતાજી, हरे कृष्णा હેતલજી, प्रभु जी। हरे હરે कृष्ण કૃષ્ણ प्रभु जी। ગાયત્રી માતાજી, નૈના માતાજી, હરે કૃષ્ણ. વેલકમ અવની हरे માતાજી, कृष्ण। સરોજ માતાજી. हरे कृष्ण ખૂબ प्रभु ખૂબ जी। હૃદયપૂર્વક નું સ્વાગત છે તમારું બધાનું. યસ હર્ષા માતાજી, હરે કૃષ્ણ. हरे कृष्ण। શરૂઆત કરશું આજનું સેશન ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં ખૂબ જ ભાવપૂર્વક પ્રેમપૂર્વકની પ્રાર્થનાઓ અર્પણ કરીશું અને આજના સેશન તરફ આગળ વધીશું. મંગલાચરણથી. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિतं येन ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરો શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ. શ્રીરૂપમ સાગ્રજાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ. હે કૃષ્ણ કરુણા સિંધુ दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते. तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्येव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनिति नामिने. नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा कृष्ण कृष्णा हरे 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 राम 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 हरे हरे. हरे कृष्णा. हरे कृष्ण। हरे हरे कृष्णा कृष्णा अवनी प्रभु जी। माताजी, हरे हरे कृष्णा. कृष्ण प्रभु। ખૂબ ખૂબ હૃદયપૂર્વક નું સ્વાગત છે. લેવલ 1 41મી બેચ અધ્યાય 17માની ચર્ચાઓ કરવા માટે. અત્યાર સુધી આપણે બધા 16 અધ્યાયની ચર્ચાઓ પૂર્ણ કરી ચૂક્યા છીએ અને આજે આપણે 17મા અધ્યાયમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છીએ. ખૂબ જ પ્રેક્ટિકલ ચેપ્ટર. જેવી રીતના આપણે આગળના 16મો અધ્યાય જોયો, જેવી રીતે આપણે 14મો અધ્યાય જોયો, એ પ્રેક્ટિકલ ચેપ્ટર કે જેમાંથી આપણે શીખીને આપણે જીવનમાં ઉતારવાનું છે. આજ બરાબર અત્યારે જે કઈ આપણે કરતા હોય એમાં ફેરફાર કરતું જવાનું છે. એમાંનું ખૂબ જ પ્રેક્ટિકલ ચેપ્ટર એ 17મો અધ્યાય. 17મા અધ્યાયની અંદર શું કરવાનું ને શું નથી કરવાનું, ડુઝ એન્ડ ડોન્ટ્સ. બરાબર. પણ 17મો અધ્યાય કોને સમજાશે? કે જે લોકો 14મો અધ્યાય બરાબર સમજ્યા. 14મા અધ્યાયમાં આપણે શું શીખ્યા છીએ? 14મા અધ્યાયમાં હરે કૃષ્ણ અધ્યાયનું નામ શું ને શું શીખ્યા 14મા અધ્યાયમાં? પ્રકૃતિના ત્રણ ગુણો વિશે શીખ્યા પ્રભુજી. પ્રકૃતિના 3 ગુણો. કયા કયા છે પ્રકૃતિના 3 ગુણો? સત્વ, રજસ અને તમસ. સત્વ, રજન, તમસ. ઓકે. હવે સત્વ ગુણ વાળા જે વ્યક્તિ હોય એના લક્ષણો, રજો ગુણ વાળા વ્યક્તિ હોય એના લક્ષણો, તમો ગુણ વાળા વ્યક્તિના લક્ષણો અને એની ગતિ. કોઈ વ્યક્તિ આખી જિંદગી સત્વ ગુણમાં કામ કરે તો મૃત્યુ થાય ત્યારે શું થાય, રજો ગુણમાં એનું કાર્ય કરે તો મૃત્યુ થાય તો શું થાય, તમો ગુણમાં હોય તો શું થાય. આ આપણે ભણી ગયા છે 14મા અધ્યાયમાં. એના જ બેઝ ઉપર આ આખો અધ્યાય છે. કારણ કે આ અધ્યાયની અંદર મુખ્ય 5 કન્સેપ્ટ આપણે ક્લિયર કરવા જઈ રહ્યા છીએ. પેલું સૌથી મહત્વનું શ્રદ્ધા, જે અધ્યાયનું નામ છે શ્રદ્ધા ત્રય વિભાગ. પેલું શ્રદ્ધા, બીજું અન્ન, ત્રીજું યજ્ઞ, ચોથું તપ અને પાંચમું દાન. આ 5 કન્સેપ્ટ આપણે આ અધ્યાયમાં કવર કરવા જઈ રહ્યા છીએ. અને જે 5 પ્રકાર તમને બધાને ખબર છે. કયા પ્રકાર આવશે 5 બોલો? કયા પ્રકારમાં ગુણોને આધારે, ત્રણેય ગુણોને આધારે. ત્રણેય ગુણના આધાર, સત્વગુણ, રજોગુણ અને તમોગુણ, બધાના પ્રકાર સેમ આવશે. એટલે જે લોકોને 14મો અધ્યાય સમજાયો છે એના અધ્યાય ખૂબ જ સરળતાપૂર્વક સમજાઈ જશે. શ્રદ્ધાના વિભાગો, શ્રદ્ધા ત્રય વિભાગ યોગ. હવે અર્જુન પ્રશ્ન પૂછવા જઈ રહ્યા છે શરૂઆતમાં. અધ્યાયને અલગ અલગ 8 વિભાગમાં વહેંચી શકાય એમ છે. પહેલા વિભાગમાં એન્ટર થાય તો અર્જુન ભગવાનને પ્રશ્ન પૂછે છે, ભગવાન, જે લોકો શાસ્ત્રના નિયમોનું પાલન નહીં કરી અને પોતાની કલ્પના પ્રમાણેની કંઈક પૂજા કરતા હોય
આની સ્થિતિ કેવી? સત્વગુણમાં આવે, રજોગુણમાં આવે કે પછી તમોગુણમાં આવે? બરાબર. એટલે શ્રદ્ધા વિશેનો પ્રશ્ન અર્જુન પૂછે છે. શ્રદ્ધાના પ્રકાર અર્જુનને જાણવા છે, પૂછે છે અર્જુનજી. હવે શ્રદ્ધા કોને કહેવાય? આમ તો જોવો કે ભારતમાં શ્રદ્ધાનો કોઈ તૂટો નથી. માણસોને ગમે તે કંઈક ને કંઈક શ્રદ્ધા તો હોય જ. ભારતીય હોય, કંઈક ને કંઈક શ્રદ્ધા હોય, ભલે ગમે ત્યાં હોય. પથ્થરમાં હોય, જગ્યામાં હોય, વ્યક્તિમાં હોય, ક્યાંક ને ક્યાંક હોય, ઝાડવામાં હોય, વૃક્ષમાં હોય, પણ શ્રદ્ધા હોય. એટલે અર્જુન પૂછે છે કે ભાઈ, જે શાસ્ત્રમાં જેનો નિર્દેશ થયો, આના સિવાયની પણ માણસો ઘણી બધી પોતાની મનોકલ્પિત જે શ્રદ્ધાઓ ડેવલપ કરીને બેઠા છે. તમને બધાને ખબર છે ઘણા બધા દેવીઓની ઉપાસના અત્યારે એવી થાય છે જે દેવીઓના નામ, માતાજીઓના નામ એ વેદો, પુરાણો, ઉપનિષદોમાં ક્યાંય આવતું નથી. બરાબર. છતાં પણ માણસો ખૂબ ભાવપૂર્વક, પ્રેમપૂર્વક પૂજા અર્ચના અને બધું કરતા હોય છે. અર્જુન આ પ્રશ્ન પૂછી રહ્યા છે. ભગવાન, એનું શ્રદ્ધાળુ છે પણ શાસ્ત્ર મુજબની ના હોય, પોતાની કલ્પના પ્રમાણેની હોય, આવી શ્રદ્ધા શેમાં આવે? સત્વગુણમાં આવે, રજોગુણમાં આવે કે તમોગુણમાં આવે? એટલે અર્જુન પૂછે છે. અને અર્જુનના પ્રશ્ન એટલા માટે થયો કે આગળ જે વાત થઈ આસુરી અને દૈવી ગુણો, દૈવી ગુણો અને આસુરી, તો જે શાસ્ત્રના નિયમોનું પાલન કરે એને દૈવી ગુણો કહેવાય. બરાબર. અથવા એ દેવી પુરુષ, મતલબ દેવી ગુણો ધરાવતો પુરુષ કહેવાય. અને જે શાસ્ત્રના નિયમોનું પાલન નથી કરતો એ બધા આસુરી આવે. જોઈએ. બરાબર. આજકાલ તો ઘણા બધા માણસોને, ખાસ તો ભારતમાં, વ્યક્તિ વિશેષમાં પણ શ્રદ્ધા હોય છે. કોઈ એવી વ્યક્તિને સિલેક્ટ કરી લે અને પછી એમાં એની પોતાની શ્રદ્ધા હોય છે. આપણે જોયું છે ભગવાન બને વ્યક્તિમાં, કોઈ વ્યક્તિ વિશેષમાં કંઈક થોડું કંઈક જોવા મળે એટલે આપણે તરત એને ભગવાન બનાવી દઈએ. તમારી સામે ફોટો છે, જો. ક્રિકેટના ભગવાન કોણ? સચિન તેંડુલકર. બરાબર. બોલિવૂડના ભગવાન કોણ? તો કે અમિતાભ બચ્ચન. બરાબર. હવે તો આ ભગવાન પાછા, આ ભગવાન બદલાતા હોય, અમુક ટાઈમે બદલાતા હોય, ખબર છે ને? અમુક માણસો પૂરતા હોય, અમુક માણસો પાછા એને ના માને, બીજા નહીં માનતા હોય. એટલે વ્યક્તિ વિશેષને સિલેક્ટ કરે, કંઈક જોઈ લે તો એમાં ભગવાન. તમે જુઓ અહીંયા સચિન તેંડુલકરનો આ ફોટો છે. ભગવાનના જે દશા અવતાર છે એ પણ એમાંથી આવતા હોય ને વચ્ચે સચિન તેંડુલકરને બેસાડ્યો છે. આવું એડિટિંગ કરીને માણસો રાખતા હોય છે. બરાબર. અહીંયા અત્યારનું યંગ જનરેશન છે એ હાથમાં હોર્ડિંગ્સ લઈને ઉભું છે, બેનર લઈને. શું એમાં લખ્યું છે? તો કે સમથિંગ નેવર ચેન્જ. અમુક વસ્તુ ક્યારે બદલાતી જ નથી. શું? તો કે ક્રિકેટ સ્ટીલ અવર રિલિજન. ક્રિકેટ અમારો ધર્મ છે. અને તેંડુલકર સ્ટીલ અવર ગોડ. સચિન તેંડુલકર અમારા ભગવાન છે. એટલે કોને કોને આપણે ભગવાન બનાવી? જો અહીંયા તો સચિન તેંડુલકરની પૂજા ચાલી રહી છે. કહેવાતા અત્યારના મોડર્ન લોકો, એજ્યુકેટેડ લોકો આજુબાજુમાં ઉભા છે અને સચિન તેંડુલકરની પૂજા અર્ચના કરે છે. બીજું, અમિતાભ બચ્ચન. તમે લોકો મુંબઈ ક્યારેક જાઓ તો ત્યાં બચ્ચન ધામ છે, અમિતાભ બચ્ચન મંદિર છે. માણસો જો ત્યાં પૂજા આરતી, અહીંયા જો પૂજારી પણ છે. પૂજારી હાથમાં પ્લેટ લઈને જો પૂજા કરી રહ્યો છે અમિતાભ બચ્ચન. અમિતાભ બચ્ચનના વ્હાઈટ કલરના શૂઝ પણ આ બોક્સમાં રાખેલા છે. તમારે ક્યારે બચ્ચન સાહેબના ચરણ પાદુકાના દર્શન કરવા હોય તો એ ફેસિલિટી છે. બરાબર. ભગવાન બનાવી દીધા છે આપણે. અને બીજું તો ઠીક છે, અહીંયાની ચાલીસા પણ છે, જો બાજુમાં લખેલી છે, જય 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 અમિતાભ સાય, કૃપા કરો હર પર ભી ભાઈ. બોલો. અમિતાભ બચ્ચનની સ્તુતિ છે અહીંયા. માણસો એને ભગવાન બનાવે. હજી બાકી હતું તો નીચે જુઓ, જયલલિતાના મંદિરો તો કેટલા બધા છે સાઉથની અંદર. બરાબર. બાકી હતું તો મોદી સાહેબના મંદિર અત્યારે ઘણા બધા બનાવ્યા છે. મોદી સાહેબની પૂજા અર્ચના કરતા હોય છે. આના સિવાય રાવણ, ગઈકાલે, બરાબર, જે રાવણનો વધ થયો, રામચંદ્રજીએ વધ કર્યો રાવણનો, એ રાવણના કેટલા બધા મંદિરો છે. રાવણની ચાલીસા પણ છે, દશાનંદના મંદિરો છે. માણસો જો એની બાજુમાં બધા બેઠા બેઠા બે હાથ ઊંચા કરીને રાવણને શરણે જાય છે. હે રાવણ પ્રભુ, અમને શરણ આપો. બાજુમાં બધા, કારણ કે બે હાથ ઊંચા કરવા એ તમને બધાને ખ્યાલ છે, શરણાગતિના નમસ્કાર છે. જે ભગવાનની સામે થાય, શરણાગતિના નમસ્કાર. જે અલ્ટિમેટલી જેના શરણે બધા ગયા છે એવા સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડેડ ભગવાન શ્રી કૃષ્ણ માટે બે હાથ ઊંચા થાય અને શરણાગતિ સ્વીકારાય એમ નહીં. પણ અહીંયા તો રાવણની શરણાગતિ સ્વીકારવા વાળા વિરલાઓ બેઠા છે. આના સિવાય મંદિરો રજનીકાંતના પણ છે, તમને બધાને ખ્યાલ હશે, ઘણા બધા. બરાબર. તો
થોડુંક કોકનામાં જોઈએ આપણે એને ભગવાન બનાવી દઈએ, એનો શાસ્ત્રોમાં કોઈ નિર્દેશ નથી. એટલે અર્જુન પ્રશ્ન પૂછે છે, ભગવાન આવી કઈ શ્રદ્ધા હોય તો કયા ગુણમાં આને લઈ શકાય? ત્યારે ભગવાન અર્જુનને કહે છે કે અર્જુન, દેહધારી જીવ દ્વારા પ્રાપ્ત કરાયેલા પ્રકૃતિના 3 ગુણો કયા કયા? સત્વગુણ, રજોગુણ, તમોગુણ. ગયા જન્મમાં જે કઈ કર્મ કર્યા હશે, આખા જન્મ દરમિયાન જે કઈ કર્મ થયા ને મૃત્યુ સમયે જે કઈ ઈચ્છા થઈ, એ ઈચ્છા અને કર્મનો જે સરવાળો થયો એ આપણું નેક્સ્ટ શરીર પ્રાપ્ત થયું આપણને પંચમહાભૂતનું. અને નેક્સ્ટ બોડીમાં એ મુજબના સત્વગુણ, રજોગુણ, તમોગુણ આપણને પ્રાપ્ત થાય, એનું એ બેલેન્સ પ્રાપ્ત થાય શરૂઆતમાં. અને એ મુજબના જ આપણને ફેમિલી, પરિવાર, જાતિ, ધર્મ, સંપ્રદાય, દેશ, કોઈ લોકેશન, કોઈ જોબ, એ પૂર્વજન્મના જે ગુણો અર્જિત કરેલા હતા ને, અને ગુણોમાં રહીને જે કર્મ કર્યા, કોઈ ધારો કે સત્વગુણમાં છે, સત્વગુણમાં રહીને એને કઈ કામ કર્યું, લાઈક દાન કર્યું સત્વગુણમાં, તો સત્વગુણમાં જે દાન કરે તો એ મુજબનું આગળનું એને ફળ પ્રાપ્ત થાય. તો આ જન્મમાં કઈ કોઈ વૈભવશાળી માણસ બની શકે, ઐશ્વર્યશાળી માણસ હોય, બરાબર. તો પૂર્વ જન્મમાં જે 3 ગુણો અર્જિત કર્યા એ મુજબ આ જન્મની અંદર શ્રદ્ધા પણ 3 પ્રકારની, સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. શું કામ આ બધું વાંચવું બહુ જરૂરી છે? બરાબર. તો હવે આજકાલ છે ને, તમને મને કોઈ સલાહ દેવા વાળું છે નહીં, કારણ કે આપણે બધા બહુ સેન્સિટિવ થઈ ગયા છે. આપણને કોઈ સલાહ દેવા આવે ને તો આપણને ગમતું નથી, સાચું ને? આજુબાજુમાં જોજો, જે લોકો કઈ ને કઈ પૂજા અર્ચના કરી રહ્યા છે, જે શાસ્ત્રમાં નથી, બરાબર. હવે એ લોકો કઈ ને કઈ પૂજા કરે છે, તમે એને સમજાવવા જશો તો એ તમારું માનશે નહીં, તમારું પણ અપમાન કરી શકે છે. કારણ કે માણસો બહુ સેન્સિટિવ થઈ ગયા છે. કોઈને સલાહ આપવા, અને હવે માણસોને ખબર પડી ગઈ છે, ભાઈ આપણે આપણું કરીએ, કોઈને સલાહ દેવા જવું નથી, એને જે ઠીક પડે તે એ કરે, બરાબર. તો હવે કોણ આપણને સલાહ આપશે? તો કે આપણે જાતે, આપણે પોતે જ આપણી જાતને સલાહ આપવી પડશે. ભગવદ્ ગીતા વાંચીશું અને આપણને ખબર પડતી જાય કે ભાઈ આ ગુણમાં આ કરીએ, આ ગુણમાં આ કરીએ, આ મારું કામ તો તમો ગુણમાં છે, મારે ના કરવું જોઈએ. મારી શ્રદ્ધા તમો ગુણી છે, મારી શ્રદ્ધા રજોગુણી છે, મારી શ્રદ્ધા સત્વ ગુણી છે. તો ત્રણેયમાંથી એકેય કામની નથી. આનો કન્સેપ્ટ ભગવાને બીજા અધ્યાયમાં અર્જુનને કહ્યું હતું, ત્રૈગુણ્યા વિશ્યા વેદા નેસ્ત્રે ગુણ્યો ભવાર્જુન. હે અર્જુન, વેદોની અંદર મુખ્યત્વે 3 ગુણોનું વર્ણન થયું છે, પણ તું 3 ગુણોથી ઉપર ઉઠી જા. એટલે તમારે ને મારે આ 17મો અધ્યાય સમજવાનો, એની અંદર રહેલા 5 મુખ્ય મુદ્દાઓ અને એના 3 પ્રકાર સમજવાના. પણ એ એકેય પ્રકારમાં આપણે કાર્ય કરવાનું નહીં. કેમાં કાર્ય કરવાનું? ગુણાતીત અવસ્થામાં. શ્રદ્ધા હોય તો ગુણાતીત અવસ્થામાં, અન્ન હોય તો ગુણાતીત અવસ્થામાં. સમજ્યા તમે? તો હવે ભગવાન પોતે કહે છે કે 3 પ્રકારની શ્રદ્ધા હોય, બરાબર. એ 3 પ્રકારની જે શ્રદ્ધા છે એ આગળ આપણે ધીમે ધીમે હવે આમ તો ભારતમાં ઓછો વાંધો આવે શ્રદ્ધા, પણ જે લોકો ફોરેનમાં હોય, હવે તો જો કે ક્યાંય વાંધો નથી, સનાતન ધર્મનો ઘણો બધો પ્રચાર થયો છે, બરાબર. એમાં ઇસ્કોનના ઘણા બધા મંદિરો છે, તો એ લોકો, તમે લોકો ત્યાં પણ જઈ શકો, જે લોકો ફોરેનર છે. બાકી પેલા બહુ પ્રોબ્લેમ હતો, જે લોકો બહુ પેલા ફોરેન શિફ્ટ થઈ ગયા છે, એ લોકોના ફેમિલીમાં આજકાલ કેવાય કે માથું ટેકવું, દંડવત પ્રણામ કરવા, કે 2 હાથ જોડીને પ્રણામ કરવા, કે ઉઠતા વેત માતા પિતાને નમન કરવા, આ બધી પ્રથાઓ નાબૂદ થઈ ગઈ, જોવા નથી મળતી. કારણ કે એ શ્રદ્ધા એ વસ્તુમાં રહી જ નહીં, કારણ કે ક્યારે માતા પિતાએ શીખડાવ્યું નહીં, બાળકોને ક્યારે ખબર ના પડી. ભારતમાં હજી ઓછો વાંધો છે, પણ ફોરેનમાં શરૂઆતમાં પ્રોબ્લેમ હતો. અત્યારે ત્યાં ધીમે ધીમે જે ફોરેન ડિવોટીઝ છે બધાને ખ્યાલ છે, તો ત્યાં પણ વાતાવરણ ધીમે ધીમે સનાતન ધર્મનું થતું જાય છે. તો આગળ ભગવાન કહે છે કે પ્રકૃતિના વિભિન્ન ગુણો, એટલે કે સત્વગુણ, રજોગુણ, તમોગુણ, એના હેઠળ મનુષ્ય અસ્તિત્વ પ્રમાણે એક વિશેષ પ્રકારની શ્રદ્ધા ધરાવે. અસ્તિત્વ કયું? તો કે ભાઈ સત્વગુણ, રજોગુણ, તમોગુણ મુજબનું અસ્તિત્વ પ્રાપ્ત થાય. મેં તમને હમણાં વાત કરી એમ કે કોઈ જાતિ, ધર્મ, ફેમિલી, પરિવાર, મિત્રો, બરાબર, કોઈ ગામ, લોકેશન, જોબ, દેશ, કઈ પણ પ્રાપ્ત થાય એની પાછળ રહેલી છે સત્વગુણ, રજોગુણ, તમોગુણ નામની માયા, બરાબર. પ્રકૃતિના 3 ગુણો, ત્રિગુણી માયા પણ એને કહેવાય, જે આપણે 14મા અધ્યાયમાં ભણીએ. તો એના મુજબ એની એક વિશેષ પ્રકારની શ્રદ્ધા હોય. આ જન્મમાં ધારો કે કોઈ વ્યક્તિ ખૂબ નાસ્તિક હોય, બરાબર, અને એને કૃષ્ણમાં કોઈ શ્રદ્ધા નથી, માંસાહારી છે,
થોડા ઘણા બીજા કઈ એવા કર્મ થયા છે કે જેના કારણે એને મનુષ્ય જન્મ કદાચ પ્રાપ્ત થાય, અથવા તો બીજી યોનિઓ ભોગવીને પાછો મનુષ્ય જન્મ પ્રાપ્ત થાય, તો એવો જાતિ સંપ્રદાય ભગવાન આપે કે જેમાં કૃષ્ણ હોય જ નહીં, જેમાં કૃષ્ણ હોય ને એકદમ ઘોર તમોગુણી શ્રદ્ધામાં એનું જીવન પાછું નીકળે ને પાછું એ મૂઢીઓની શું જાય છે. ભગવાને આગળ કીધું જે આસુરી લોકોની ગતિ, બરાબર, તો જન્મની ભગવાન કહેવાય ને જન્મ ઉપર જન્મ આપું છું, પણ એને ખબર જ નહીં પડે ક્યાં જવાનું છે. તો આવા તમે જો અલગ એવા અમુક ધર્મો સંપ્રદાયો પણ છે કે જે રામચંદ્રજી કૃષ્ણચંદ્રજીને બિલકુલ માનતા નથી. તેમાં ભગવાન એને ફેસિલિટી આપી છે, વાંધો નહીં, નથી માનવા તો તમને એવી ફેસિલિટી આપી, બરાબર. તો જીવે સ્વયં અર્જિત કરેલા ગુણો છે. જો ઘણા બધા એમ કે માયા અમને બાંધે છે એટલા માટે અમે ભક્તિ નથી કરી શકતા. તમારો શું જવાબ છે આના માટે? સાચી વાત છે માયા બધાને બાંધે છે? શું કહો છો? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. બોલો બોલો. માયા આપણે માયાને બાંધી છે, માયા આપણને નથી બાંધતી. હા, થોડાક નજીક તો પહોંચી ગયા છો. બોલો બોલો ડોક્ટર કાકા. મામેવી પ્રપદ્યંતે માયા મેતા તરંતી તે. મામેવે પ્રપદ્યંતે, કોઈ કૃષ્ણના શરણે જાય તો માયા છોડી દે. પણ માયાએ આપણને બાંધ્યા છે કે આપણે માયા પાસે બંધાવા ગયા છીએ? આ ક્યારેક યાદ વિચારી જુઓ તો તમે. શું માયા આપણને, તમે વિચાર કરો કે કોઈ જેલ છે મોટી અને એક મોટા જેલર છે, તો જેલર છે ગામમાં આવીને બધાને પકડવા આવે છે કે ના ના આવો, જેલમાં જગ્યા ખાલી થઈ છે, મારે તો ગમે તે હોય 5-15 જણાને ઉપાડી જ જવાના છે, જેલમાં નાખવા છે? આવી રીતના ક્યારેય કોઈ જેલર ગામમાં નીકળ્યો હોય એવું જોયું? વેન લઈને કે રસ્તામાં ચાલતા હતા ને 5-15 જણાને ઉપાડ્યા નાખ્યા વેનમાં, ચાલો જેલમાં, કાં તો કે જગ્યા ખાલી જ છોડી. જોયું કોઈ દિવસ? નહીં. તો આ ભૌતિક બ્રહ્માંડના જેલર કોણ છે? દુર્ગા દેવી. તો શું લાગે દુર્ગા દેવી સામેથી આવે કે ના ના આવો માયામાં પડો? આપણે સિલેક્ટ કર્યું છે, આપણે એ મુજબના ક્રાઇમ કરીએ છીએ, શાસ્ત્ર મુજબ આપણે અનુસરતા નથી, અને એના કારણે જે આપણા ક્રાઇમ થાય, આપણા કર્મનું બંધન થાય, માયાદેવી એટલે બાંધે, બરાબર. જેલર એટલે આપણી ઉપર, બરાબર ને, જે બધા નિયમો મૂકે, બંધનમાં આપણને લઈ આવે, જેલમાં પૂરી દે. જેલર કોઈ દી ઈચ્છતા નથી કે આપણે ક્યારે જેલમાં જાય. એવી રીતના માયા આપણને બાંધતી નથી, આપણે બંધાવા જઈએ છીએ. એટલે ભગવાન એમ કે છે જીવે સ્વયં અર્જિત કરેલા ગુણો એ જીવ નક્કી કરે છે. જો ભાઈ ભગવદ ગીતા બધા માટે છે ને, કે પછી ભગવદ ગીતામાં કૃષ્ણએ અર્જુન એમ કહ્યું કે અર્જુન ભગવદ ગીતા માત્ર ભારતીયો માટે, એવું કહ્યું છે કે એક પણ શ્લોક? કૃષ્ણ એવું કહ્યું અર્જુનને કે અર્જુન ભગવદ ગીતા છે ને માત્ર સનાતન ધર્મી હિન્દુઓએ વાંચવી, બીજા કોઈ ન વાંચવી, આવું કહ્યું છે? નહીં ને. મુસ્લિમો વાંચી શકે ભગવદ ગીતા? ના વાંચી શકે, કોઈ ના પાડે. મુસ્લિમો કન્વર્ટ થઈને વૈષ્ણવ બની શકે, તિલકધારી? ના પાડી શકે કોઈ, બરાબર ને. તો જીવે સ્વયં અર્જિત, પોતાને નક્કી કરવાનું છે કે મારે સત્વગુણમાં રહેવું, રજોગુણમાં રહેવું કે તમોગુણમાં રહેવું. મારે કૃષ્ણની ભક્તિ કરવી, મારે દેવીની ઉપાસના કરવી, બરાબર, મારે મહાકાળીની, કાળ ભૈરવની ઉપાસના કરવી, કે પછી મારે મામાદેવની ઉપાસના કરવી, કે પછી મારે માથે ચાદર લઈને કબરમાં ચાદર ચડાવવા જાવી? કોને નક્કી કરવાનું છે? તમારે ને મારે. આપણે એ, બરાબર, જે ગુણો અર્જિત કરશું એ મુજબ આપણે આગળ વધીશું. અને આ મુજબ ભગવાન એમ કે છે કે જીવની એક વિશેષ પ્રકારની શ્રદ્ધા હોય. આનો મતલબ છે ને, ભગવાન ક્યારેય તમારી ને મારી જે સ્વતંત્રતા છે ને એમાં દખલગીરી નથી કરતા, ક્યારે નહીં. તમને આટલું ભગવદ ગીતાનું જ્ઞાન આપ્યું, તો ભગવાન છેલ્લે આવતીકાલે તમે જોજો ભગવાન અર્જુનને કહે છે કે અર્જુન તને ભાઈ યોગ્ય લાગે તે કર. મેં તો કીધું કે ભાઈ પૂર્ણ પુરુષોત્તમ હું. શિવજીએ પણ કહ્યું પદ્મ પુરાણમાં, સ્કંદ પુરાણની અંદર, બ્રહ્મવેદ પુરાણની અંદર, બરાબર, શિવજીએ પણ કહ્યું કે ભાઈ પરમ નિયંતા કૃષ્ણ. ગઈકાલે જ અમે લેવલ 2 નું ઓરિએન્ટેશન ક્લાસ લીધો, સાંજે 1.5 કલાક ચાલ્યો, એમાં ખાલી સૈદ્ધાંતિક ચર્ચાઓ, ખાલી અલગ અલગ શાસ્ત્રોના રેફરન્સ લઈએ અને આપણે એ જોઈએ કે ભગવાન કૃષ્ણ કોણ છે. એવું નહીં કે હું કઉ છું ને ઇસ્કોન કે છે, નહીં, શાસ્ત્ર શું કે છે, બરાબર ને. ઉપનિષદો, વેદો, પુરાણો, રામાયણ, રામચરિતમાનસ, એમાં શું લખે છે, શિવજી શું કે, બ્રહ્માજી શું કે, પરાશર મુનિ શું કે, વેદવ્યાસજી શું કે, આ બધી ચર્ચાઓ ગઈકાલે કરી. તો હવે આટલું બધું સમજાવ્યા પછી પણ નિર્ણય કોનો? આપણો. ગુણો કોને અર્જિત કરવાના? આપણે. ભગવાન આમાં બિલકુલ દખલગીરી નથી કરતા. એટલે 17.4 ની અંદર જો ભગવાન જે 3 પ્રકારની શ્રદ્ધા છે
એમાં જે સત્વગુણી શ્રદ્ધા વિશે પ્રકાશ પાડે છે. અને સત્વગુણી શ્રદ્ધા હોય એ કોને પૂજે જોવો તમે. યજંતે સાત્વિકા દેવાન અક્ષરક સાંસી રાજસા. સત્વગુણી મનુષ્ય કોની પૂજા કરે? દેવી દેવતાઓની, દેવીઓની, જેને શાક્ત કહેવાય. શાક્ત એટલે દેવીઓની પૂજા કરે. કોને? તો કે ભાઈ કુળદેવી હોય, અલગ અલગ પ્રકારના દેવી. ભગવાને સ્વયં દશમ સ્કંદની અંદર એમની જે શક્તિ, યોગમાયા શક્તિની છાયા એટલે મહામાયા શક્તિ, બરાબર. ભગવાનની અંતરંગા શક્તિ એટલે શ્રીમતી રાધારાણી, અને શ્રીમતી રાધારાણીની પરછાઈ, બરાબર, એટલે દુર્ગા દેવી. અને એ જ દુર્ગા દેવી એ ભગવાને પોતે જ નામ આપ્યા એમની પોતાની મહામાયા શક્તિના 12 નામ આપ્યા ભાગવતમની અંદર, જેની આપણે હમણાં ખૂબ જ ભાવપૂર્વક અને પ્રાર્થનાઓ કરી અને અનુષ્ઠાનો પણ કર્યા. નવરાત્રીની પૂજા અર્ચનાઓ કરી. એ માતા દુર્ગા, માતા ભવાની, માતા ચંડિકા. તો એ શાસ્ત્રમાં એનો ઉલ્લેખ છે. તો આપણે સ્વતંત્ર છીએ, જેને ઈચ્છા પડે એ પૂજા કરી શકે. જેની પણ દેવીની પૂજા સત્વગુણી લોકો કરે, રજોગુણી મનુષ્ય અસુરોની પૂજા કરે. બરાબર. આમાં કૃષ્ણની પૂજા વિશે નથી આવ્યું. તમે જો એ આગળ આ અધ્યાય પૂરો થશે ને ત્યારે ભગવાન કન્ક્લુઝન આપી દેશે. આગળ તો ભગવાને કીધું મત પરતરમ ન અન્યત કિંચિદ અસ્તિ ધનંજય. હે અર્જુન, સાંભળી લે, મારાથી શ્રેષ્ઠ એવો કોઈ તત્વ નથી. સર્વ લોક મહેશ્વરમ, બધા લોકનો હું ઈશ્વર. એની અંદર સ્વર્ગ પણ આવી ગયું, તેની અંદર દેવી દેવતાઓ આવી ગયા. દેવી દેવતાના ઈશ્વર પણ કોણ? તો કે કૃષ્ણ. મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નહીં. બરાબર. તો કે સર્વ યોનિષુ કોંતય મૂર્તિએ સંભવ્યંત, કે બધી જ યોનિઓ 84 લાખ યોનિઓ છે એ જન્મ દ્વારા જો સંભવ બનાવવામાં આવે છે અર્જુન, અહમ બીજ પ્રદ પિતા, એ બધાનો પિતા હું છું. મારાથી સુપ્રીમ પર્સનાલિટી બીજું કોઈ છે નહીં. એ સ્વીકાર્યું શિવજીએ, લખ્યું ગણેશજીએ, અને બ્રહ્માજીએ બ્રહ્મ સંહિતાના શ્લોકમાં લખ્યું ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ. આ બધી ચર્ચા થઈ, ભગવાન આગળ આ બધું સમજાવ્યું. પણ અર્જુનનો અહીંયા પ્રશ્ન એવો હતો કે જે શાસ્ત્રની વિરુદ્ધની પણ કંઈક ને કંઈક શ્રદ્ધા હોય ને એના વિશે પ્રકાશ પાડો. એટલે ભગવાન કહે છે સત્વગુણી લોકો દેવોને પૂજે, રજોગુણી મનુષ્ય અસુરોની પૂજા કરે. તમને એમ થાય કે અત્યારે અસુરોની પૂજા કોણ કરે? અસુરો એટલે રાક્ષસો. શું લાગે કે રાક્ષસો અસુરો હોય? આપણે જનરલી આમ રાક્ષસની વાત થાય તો આપણે એમ યાદ આવે માથે 2 શિંગડા હોય, આમ દાંત આગળના આમ 2 બહાર નીકળી ગયા હોય ડ્રેક્યુલાની જેમ, આખું આમ લાલ લાલ બહાર નીકળી ગયેલી હોય. આપણને એમ થાય કે અસુર. ખરેખર અસુરની વ્યાખ્યા શું થાય? કોણ કહેશે? બોલો, અસુરની વ્યાખ્યા કરો. અસુર એટલે શું? જે ઈશ્વરમાં નથી માનતા તેને પોતાની જાતને ભગવાન માને છે. હરી બોલ, ખૂબ સરસ જવાબ છે. ચાલો હજી એક જવાબ જોઈએ છે. બોલો અસુરની વ્યાખ્યા. એ શાસ્ત્રોને નથી માનતું એ અસુર છે. શાસ્ત્રો નથી માનતો એ અસુર છે. હરી બોલ, હજી એક જવાબ જોઈએ છે. શાસ્ત્ર વિરોધી હોય ને. શાસ્ત્ર વિરોધી એ અસુર. હજી એક જવાબ જોઈએ છે. બોલો. પોતાના શિષ્યો બનાવીને પોતાને ભગવાન જેવું, પોતાને ભગવાન માને એ પણ અસુર છે. બરાબર, ચાલો એ પણ જવાબ સાચો. હજી એક જવાબ જોઈએ છે. ભગવાનમાં માને જ નહીં. ભગવાનમાં માને જ નહીં એ અસુર છે. એ જવાબ સાચો. બોલો હજી એક જવાબ જોઈએ છે. જે તમોગુણની પૂજા કરે છે, માણસોને ભગવાન ગણે. માણસોને ભગવાન ગણે એ પણ અસુર છે. ચાલો ખૂબ સરસ. તો ગઈકાલે એક આખો અધ્યાય તો ભણ્યા દેવી આસુરી જે તમોગુણી છે નહીં, દેવી આસુરી પ્રકૃતિ નામનો આખો અધ્યાય ભણ્યા. તો એકદમ સરળ જવાબ તો એવો છે કે ગઈકાલના અધ્યાયમાં જોયું ને જે આસુરી ગુણો જેનામાં હોય એ અસુર કહેવાય. બરાબર ને? જેનામાં દેવી ગુણો નથી. ભગવાને દેવી ગુણો ચાલુ કર્યા ને ગઈકાલે તમે જોયું તો દેવી ગુણો એક પછી એક અભયમથી ચાલુ કર્યું હતું આપણે, અને માનની ઈચ્છામાંથી મુક્તિ ન્યા આપણે પૂર્ણ કર્યું. 1, 2 ને 3 શ્લોક 16 હતી એના. આ દેવી ગુણો જેમાં નથી એ બધા અસુરો છે. બરાબર. તો અસુરો એટલે એવું નહીં કે માથે 2 શિંગડા હોય. આધ્યાત્મિક રીતે જે કોઈ વ્યક્તિ શૂન્ય હોય ને એ બધા અસુર કહેવાય. હવે આજકાલ તમે જોયું છે કે એવા કેટલાય બધા ગુરુ, બરાબર, નીકળી પડ્યા છે કે જે પોતાની જાતને ભગવાન માને છે, પોતાના અનુયાયીઓ ફોલોવર્સને એમ કહે છે કે ઘરમાં કુળદેવીનો ફોટો રાખવાની જરૂર નથી, હનુમાનજી મહારાજનો ફોટો નહીં, કૃષ્ણજી નહીં, શિવજી નહીં, કોઈ નહીં, કોઈની જરૂર નથી. ખાલી એ કે આપણા ગુરુ મહારાજનો ફોટો રાખી દો. આપણા ગુરુ મહારાજ ભગવાન છે, આપણા ગુરુ મહારાજ પૂર્ણ પુરુષોત્તમ છે. બરાબર. ઇવન એ લોકો તો જે વૈદિક વિધાનો હોય ને એને પણ ખંડિત કરવા માંડ્યા છે લોકો. અમારે ટેમ્પલની બાજુમાં એક હમણાં નવું મકાન એ લોકો બનાવતા હતા. એક અલગ પંથને ફોલો કરી રહ્યા છે. આપણે કઈ નામ નથી લેતા,
પણ અમે જોયું ને તો એમાં કોઈ નવગ્રહની પૂજા નહીં, વાસ્તુ પૂજન નહીં, બરાબર, અને જનરલી પાયા ખોદે, બરાબર, તો એ બધી પૂજા અર્ચના થાય, કારણ કે ઘણા બધા જીવની હત્યા થવાની છે. કારણ કે પાયા ખોદો, મકાન બનાવો, કેટલા બધા જીવ દટાઈ જાય, મરી જાય, તો એની શાંતિ માટે પણ નવગ્રહ આપણે કરીએ, પૂજા અર્ચના આ બધું કરીએ, બરાબર ને. જે કોઈ કુળદેવી માં માનતા હોય તો માતાજીનો ફોટો રાખીને કરે, ભગવાન વિષ્ણુ કૃષ્ણને માને તો એને સેન્ટરમાં રાખીને સેવા કરે, શિવજીને માનતા હોય ભક્તો પણ કરે, આપણે બધા, બરાબર. પણ આ એક અલગ પંચ સંપ્રદાય વાળા માણસો એવું માની રહ્યા છે કે આ વસ્તુની કઈ જરૂર જ નથી, કે અમારા લોકોને અમે જોયું રૂબરૂ, અમે કહેતા હતા કે આ કેમ કઈ તમે નથી કરતા વાસ્તુ કે નવગ્રહ, તો કે ના ના, એ કે અમારા ગુરુ મહારાજ એવું કીધું કે આપણે એ કઈ કરવાની જરૂર જ નથી. તો મતલબ તમારા ગુરુ મહારાજ છે વેદવ્યાસજી કરતા વધારે જ્ઞાની હશે ને. વેદવ્યાસજીએ વેદો, ઉપનિષદો, પુરાણો આપ્યા, અને એમાં જે બધી વિધિઓ આપી એના કરતા વધારે જ્ઞાની ને. સપ્તઋષિ કરતા, મનુ મહારાજ કરતા, દક્ષ પ્રજાપતિ કરતા, 12 મહાજનોમાંના એક મહાજન શિવજી કરતા પણ તમારા ગુરુ મહારાજ વધારે જ્ઞાની હશે. તો આને બધા અસુરો કહેવાય. આવા જે ગુરુ મહારાજ જે ફરે છે આ જ અસુરો, આ જ રાક્ષસ, જેમ કે મારો ફોટો ઘરે લઈ જાઓ, ફોટો રાખો ને પૂજા કરો, ભગવાનની જરૂર નથી. જો આપણે પણ પ્રભુપાદની પૂજા અર્ચના કરીએ, ગુરુ પૂજા કરીએ, પણ આપણે કોને આધીન કરીએ? કૃષ્ણના આધીન. પ્રભુપાદે એના એક પણ લેક્ચરમાં, એક પણ બુકની અંદર, એક પણ પત્ર વ્યવહારમાં ક્યાંય એવું નથી ઉલ્લેખ કર્યો કે હું ભગવાન છું. અને કોઈ એને કહ્યું હોય તો પ્રભુપાદે ક્યારે સ્વીકાર્યું નહીં. હા, 2-4 જણા એવા નીકળ્યા, બરાબર, કે પ્રભુપાદના શરણે ગયા અને પ્રભુપાદને કીધું પ્રભુપાદ તમે જ અમારા માટે ભગવાન છો. તો પ્રભુપાદ એને બહુ ખીજાણા છે. એને કહ્યું ભાઈ ભગવાન નહીં, આપણા દાસ છીએ, ભગવાન નથી બનવું. અને એટલે જ પ્રભુપાદના શબ્દોનો આખા વિશ્વ ઉપર પ્રભાવ પડ્યો ને, એનું આ એકમાત્ર કારણ. પેલા ઘણા બધા ગયા હતા પ્રભુપાદ, પેલા ભારતીય ઘણા બધા સંતો મહંતો વિદેશની ભૂમિ ઉપર ગયા, ઘણા બધા સારા સારા પ્રવચનો પણ આપ્યા, ઘણા બધાએ ત્યાં જઈને કહ્યું કે અમે તમને મંત્રો આપી દઈશું, $5, $10, બરાબર, અને એવા મંત્ર આપશું કે તમે પણ ભગવાન બની જઈશો અને પરમાનંદનું સુખ પામશો. આવા પણ વિરલાઓ આપણા ભારત ભૂમિ ઉપરથી ગયા, અમેરિકા, લંડન, બધી જગ્યાએ. પણ એ જો કે એ લોકો કઈ ઉકાળી ના શક્યા. પ્રભુપાદ ગયા નિસ્વાર્થ ભાવે, એકદમ દાસત્વ ભાવથી ગયા કે ભાઈ હું તો કૃષ્ણનો દાસ છું ને આપણા ભગવાન કૃષ્ણ, આપણા પિતા કૃષ્ણ. અને આજે જો, બરાબર, એક પ્રભુપાદનું નામ અને એનો ડંકો આખા વિશ્વમાં વાગી રહ્યો. શું કામ? કે આને સાચા સંતો કહેવાય. બાકી આના સિવાયના જેને પણ આપણે ગુરુ માનતા હોય, જે કોઈ ગુરુ કૃષ્ણ તરફ ના લઈ જતો હોય ને, સમજવું કે અસુર છે. કૃષ્ણ તરફ લઈ જાવ છો. કારણ કે ગુરુની વ્યાખ્યા પદ્મપૂર્ણમાં લખી છે બહુ ક્લિયરલી. સત્કર્મ નિપુણો વિપ્રો મંત્ર તંત્ર વિશારદ અવૈષ્ણવો ગુરુ ન સ્યાદ. જે ખરેખર વૈષ્ણવ નથી એ ગુરુ નથી બની શકતા. આ એમાં લખેલું છે. કીબા વિપ્ર કીબા ન્યાસી શુદ્ર કે નહીં, એ કૃષ્ણ તત્વ વેતા સે ગુરુ હોય. પ્રભુપાદ એમના તાત્પર્યમાં આપે છે, ચૈતન્ય ચરિતામૃતમાં શ્લોક છે કે જે કૃષ્ણ તત્વ વેતા નથી, બરાબર, એ કોઈ દી ગુરુ ના બને. કૃષ્ણ તત્વને જાણે, વિષ્ણુ તત્વને જાણે ને એ ગુરુ બની શકે. કારણ કે જે વિષ્ણુ તત્વ જાણે ને એ શિવ તત્વ જાણે, બરાબર. શિવ તત્વ જાણતો હોય જરૂરથી ગુરુ તત્વ પણ જાણતો હોય, અને ગુરુ તત્વ જાણે તે જીવ તત્વ જાણતો હોય. કારણ કે 4 તત્વનું એની પાસે જ્ઞાન હોય કે જીવ તત્વ જુદું છે, ગુરુ તત્વ જુદું છે, શિવ તત્વ જુદું છે. જીવ કોઈ દી શિવ ના બની શકે અને વિષ્ણુ તત્વ જુદું છે. 4 અલગ અલગ તત્વોનું એને જ્ઞાન હોય. એટલે કીધું કે યે કૃષ્ણ તત્વ વેતા સે ગુરુ હોય. તો આને ગુરુ કહેવાય. આજકાલ તો આપણે ગમે એને, હમણાં આપણે વાત કરી, ભગવાન બનાવી દે. ધારો કે કોઈ અત્યારે જો કેટલા બધા બોલિવૂડમાં એમાં ગુટખાનો પ્રચાર કરી રહ્યા છે, એવી જુગારની એપનો જાહેરાત કરી રહ્યા છે, બરાબર. કોઈ નીતિ નિયમોનું પાલન નથી. હવે શું લાગે કે લોકો ગુટખાની જાહેરાત કરતા હશે, પોતે ઘરમાં બેઠા બેઠા ગુટખા ખાતા હશે, બરાબર. તો આપણે એને રોલ મોડેલ માની. ઓલી ફેર એન્ડ લવલીની એડ કરતા હોય, આમ કે ચોપડીને પછી આમ દેખાડે, અડધું સફેદ અડધું કાળું. શું લાગે કે લોકો ફેર એન્ડ લવલી ચોપડતા હશે ને? આખા એક સમાજને મિસગાઈડ કરી રહ્યા છે લોકો, બરાબર. અને આ લોકો બીમાર થાય તો આપણે માનવા માંડીએ. ખબર છે ને, બોલિવૂડના એક્ટર ને હીરો હિરોઈનો બીમાર પડી જાય તો આપણે માનતાને બાધા રાખીએ. એટલે આવી જે શ્રદ્ધા છે, આ શ્રદ્ધા રજોગુણી. એવા ગુરુ મહારાજમાં શ્રદ્ધા, એ શ્રદ્ધા રજોગુણી, આસુરી. અને એનાથી નીચલી કક્ષાની જે શ્રદ્ધા છે તે તમોગુણી. તમોગુણી શ્રદ્ધા કેવી હોય કે લોકો ભૂત પ્રેતને માને. તમે લોકો જોયું કે ઘણા તાંત્રિકો, ઘણા ભુવાઓ એવી અમુક પૂજા કરતા હોય. ખાસ તો હમણાં કાળી ચૌદશ આવશે, દિવાળી પહેલા. કાળી ચૌદશ ની આસપાસ તમે લોકો તમારી આજુબાજુમાં રહેલા સ્મશાને રાત્રે 12 વાગે તમે આટો મારો તો તમને ખબર પડશે કે કઈ ને કઈક ચહલ પહલ ત્યાં ચાલતી હશે.
ખોપરીઓ રાખેલી હોય, ઘણા બધા જીવતા પશુઓની બલિ આપવામાં આવે, પક્ષીઓ, જીવતા પક્ષીઓ ખાવામાં આવે, બરાબર. આ કારણ કે એનાથી એનું જે ગરમ ગરમ લોહી પીવાથી એને શક્તિ મળે, અને એ બધી શક્તિ મોટા ભાગે એના વાળમાં હોય, એટલે લોકો બહુ જટાઈ બધી મોટી મોટી રાખે. આ લોકો તાંત્રિકો હોય, ખોપરી રાખે, જીવતા પક્ષી ખાઈને જાત જાતના અવાજો કાઢીને કઈ ને કઈ. અને એની પાસે જે લોકો આવે ને એના અનુયાયીઓ, એ બધા એવા જ હોય, એના પ્રશ્ન એવા જ હોય. બાબાજી, ઘરવાળી રીસામને વહી ગઈ છે, પાછી ક્યારે આવશે? શેર બજારમાં પૈસા ડૂબી ગયા છે, પાછા ક્યારે આવશે? આવા ફાલતુ પ્રશ્ન, કોઈ આધ્યાત્મિક પ્રશ્ન ના હોય, અથવા તો બ્રહ્મ જિજ્ઞાસા બિલકુલ ના હોય કે હું કોણ છું, મારો જીવનનો ગોલ શું છે. તો 3 પ્રકારની શ્રદ્ધા. સત્વગુણી લોકો દેવી દેવતાઓની પૂજા કરે, રજોગુણી લોકો એવા આસુરી એની શ્રદ્ધા હોય, અસુરોમાં શ્રદ્ધા હોય, બરાબર. તમોગુણી લોકો ભૂત પ્રેતની પૂજા કરે, બરાબર. ગુજરાતમાં તમને બધાને ખ્યાલ હશે કે એક આખો એક વર્ગ એવો છે જે મામાદેવની પૂજા કરતો હોય છે, બરાબર. હવે ખરેખર શાસ્ત્રમાં ક્યાંય આપણને ઉલ્લેખ નથી મળતો, કોઈ પુરાણોમાં નથી, કે વેદો ઉપનિષદોમાં એ ટાઈપના કોઈ દેવ હોય અને એની એવી કોઈ પૂજા થાય એનો ઉલ્લેખ નથી. અને તમને બધાને ખ્યાલ હશે કે એમને પાછું જે પૂજવામાં આવે એમાં સિગારેટ અર્પણ કરવામાં આવે, સિગારેટ, અને એ બધા પછી પ્રસાદ સ્વરૂપે ગ્રહણ કરતા હોય. તો આ બધી પ્રકારની અલગ અલગ શ્રદ્ધાઓ હોય છે માણસો. ભગવાનને ખબર હતી કે આગળ જતા આવી આવી શ્રદ્ધાઓ આવશે, પણ આ ત્રણેય ઉપર એક શ્રદ્ધા બીજી છે, જેને કહેવાય શુદ્ધ સત્વમાં રહેલી શ્રદ્ધા. અને એ ભગવાન કૃષ્ણની, ભગવાન વિષ્ણુની છે, જે ભાગવતમની અંદર સુંદર એનું વર્ણન છે, બરાબર. એટલે જે લોકો સત્વગુણમાં હોય દેવી દેવતાઓને પૂજે, પણ જે શુદ્ધ સત્વમાં હોય ને એ માત્ર રાધા કૃષ્ણની પૂજા કરે. કારણ કે શુદ્ધ સત્વમાં રહેલી પૂજાનો સૌથી મોટો ફાયદો એ કે શુદ્ધ સત્વમાં રહેલી પૂજામાં ક્યારેક એમાંથી પડતી થાય ને તો એ માણસ સત્વગુણમાં આવીને પડે, પણ સત્વગુણ રજોગુણ વાળામાં પડતી થાય ને તો એ મોટા ભાગે ડાયરેક્ટ તમોગુણમાં જ ગરકાવ થાય. એટલે જો જે લોકો વૈષ્ણવ હોય, એક વખત જે લોકો ઇસ્કોનમાં આવે અથવા બીજા 4 વૈષ્ણવ સંપ્રદાય આપણે જોયા ઓથેન્ટિક, એને કોઈ સ્ટ્રિક્ટલી ફોલો કરે ને પછી ક્યારેક એવું થાય ને કે ભક્તિમાંથી એનું પતન થઈ જાય ને તો એ આવી ઘોર તમોગુણી શ્રદ્ધામાં એનું મન નહીં લાગે ક્યારેય, બરાબર. ભલે એ પછી કદાચ ભક્તિમાંથી એ ભાઈ પતિત થઈ ગયા, માળા કરવાનું બંધ થયું, ભગવદ ગીતા વાંચવાનું બંધ થયું, પણ છતાં એના મનમાં કૃષ્ણ અને રામ જ રમે. એ પછી તમે એને કહો ના ના આવી શ્રદ્ધા, હાલો કબરે જવું છે, કોઈ દી નહીં આવે, બરાબર. એમ કહો ભાઈ હાલો ચાદર ચડાવવા, એ ક્યારેય નહીં આવે. એની શ્રદ્ધા ક્યારેય તમોગુણી નહીં થઈ જાય. આ ફાયદો છે. શુદ્ધ સત્વમાં જેની શ્રદ્ધા સ્થિત હોય ને એ બહુમાં બહુ તો એ છે ને સત્વગુણ સુધી આવી જાય પાછું, જો પડે તો. અને સત્વગુણમાંથી માણસને પાછો શુદ્ધ સત્વમાં લાવવો બહુ સરળ છે, એટલા માટે સત્વગુણી. હવે આના મુજબનો એક શ્લોક છે ને આગળ ભગવાન 9.25 પણ આપ્યું. અને 9.25 ભગવાને કહ્યું, જો ધારો કે કોઈ દેવી દેવતાઓની પૂજા કરે, કુળદેવીની કોઈ પૂજા કરે છે ખાલી, અને કુળદેવીને સુપ્રીમ માની લે તો ગતિ શું થાય? તો 9.25 કહ્યું કે યાંતિ દેવવ્રતા દેવાન, જે લોકો દેવી દેવતાઓની પૂજા કરશે એની ગતિ જ્યાં દેવતાઓનો વાસ છે, ક્યાં વાસ છે? સ્વર્ગમાં. પણ એ પણ શુદ્ધ સત્વમાં હોય તો જ, એમાં રજોગુણ તમોગુણનું મિશ્રણ ના હોય તો એને સ્વર્ગ પ્રાપ્ત થાય, બરાબર. અને પિતૃન્યાંતિ પિતૃવ્રત, ઘણા બધા પિતૃઓની પૂજા કરતા, ખબર છે? સુરાપુરાનું મંદિર હોય, સતી માતા હોય. હમણાં એક મંદિરે જવાનું થયું હતું, અમારા રિલેટિવ છે, તો બહુ આગ્રહ હતો, તમે લોકો ગયા. હવે અમે એમના માતાજીનો એમનો મઠ હતો, એટલે મઢમાં અમે ગયા ને જોયું તો શિવજીનો અંદર સરસ મજાનો ફોટો હતો, માતા પાર્વતી, તમે દંડવત પ્રણામ કર્યા. પછી મેં બાજુમાં નજર કરીને તો જેવડો ફોટો શિવજીનો ને, માતા પાર્વતી શિવજી બિરાજમાન, સેમ સાઈઝ નો ફોટો, સેમ જગ્યાએ, સેમ આસન ઉપર કોઈક વ્યક્તિ વિશેષનો ફોટો છે, બરાબર. સેમ કોઈક માણસનો કે જે હમણાં 10 વર્ષ પહેલા એનું શરીર છૂટી ગયું, બરાબર. એનો ફોટો એક્ઝેક્ટ માતા એ મંદિરની અંદર ભગવાન શિવજીની બાજુમાં મૂકેલો છે. તો વ્યાજબી એકે રીતના નથી ગણાતું. એટલે માણસોની આવી શ્રદ્ધાઓ હોય છે, કહેવાનો માણસોને ખબર જ નથી કે શિવજીનું સ્થાન શું, જીવ તત્વનું સ્થાન શું, કૃષ્ણ તત્વનું સ્થાન શું. હવે આવું કોઈ માને એટલે એને એકચ્યુઅલી એના પિતૃ હતા, એ જે ફોટો રાખ્યો ને એના પિતૃ. અને એકચ્યુઅલી શિવજી તો ખાલી રાખવા ખાતર રાખ્યા હતા, પછી ખબર પડી કે મૂળ પૂજા અર્ચના એના જે સતી માતા જે પિતૃ છે એની જ થાય છે, બરાબર. તો આવી કોઈ પિતૃઓની પૂજા ઘણા બધા માણસોને મેં જોયું છે પિતૃઓની માળા કરતા હોય. તો પિતૃઓની માળા કરે તો અલ્ટિમેટલી પિતૃન્યાંતિ પિતૃ હતા, એ પિતૃઓનો પણ એક લોક છે,
અને ત્યાં બહુ કષ્ટ છે, બરાબર, એની ગતિ ત્યાં થાય છે. ભૂતાની યાંતિ ભૂતે જ્યાં, કોઈ ભૂત પ્રેતની પૂજા કરે, હમણાં આપણે જોયું એમ, તો એની ગતિ ભૂતે જ્યાં ભૂતિયા ગ્રહો છે ત્યાં થાય, બરાબર. અને જો કોઈને કૃષ્ણ પાસે જવું હોય તો અહીંયા બહુ ક્લિયરલી છે, યાંતિ મધ્યાજીનો અપી મામ. કૃષ્ણ એમ કે છે કોઈ મારી ભક્તિ કરશે ને માત્ર ને માત્ર તો જ એ મારા ધામમાં આવી શકે. એવું નથી ભાઈ કે ભાઈ જેની પૂજા કરો એ બધું સરખું જ છે, એવું નથી, બરાબર. કારણ કે 3 ગુણો મુજબની શ્રદ્ધા અને ચોથું શુદ્ધ સત્વમાં, એટલે આમ જોઈએ તો 4 પ્રકારની અલગ અલગ શ્રદ્ધાઓ થાય, બરાબર. અને ચારેયના રસ્તા જુદા જુદા છે, ચારે. એવું નથી કે ભાઈ બધા જેમાં જે પૂજા અર્ચના કરશો તો અલ્ટિમેટલી એક જ ગતિ થાય, નહીં. ભગવદ ગીતામાં બહુ ક્લિયર લખ્યું છે. એટલે આ વાત થઈ શ્રદ્ધાની, અને હવે આપણે આગળ વધીએ છીએ ડાયટ પ્લાન ઉપર. ભગવદ ગીતાની અંદર ભગવાને એટલું બધું પ્રેક્ટિકલ નોલેજ આપ્યું છે. ઘણા બધાને એમ થાય કે ભગવદ ગીતાની અંદર ખાલી આત્મા પરમાત્માનું જ્ઞાન છે, નહીં, આપણે શું ખાવાનું છે ને એના વિશે પણ ભગવાન સમજાવે છે. ઘણા બધાને એમ થાય કે ભગવાન તો ખાલી ઉપવાસ કરવાનું જ કે, અને એમાં આજ તો એકાદશી કરી છે ને, એકાદશી કે નથી કરી? કેટલા એકાદશી કરી છે? હેન્ડ રેસ કરવો જોઈએ. 85 પાર્ટિસિપન્ટ માંથી હેન્ડ રેસ તો કરો, ખ્યાલ આવે કે એકાદશીના ઉપવાસ કેટલા લોકોએ કર્યા છે. એકાદશીના ઉપવાસમાં જે લોકોને શ્રદ્ધા ના હોય એ લોકોએ એક વખત પદ્મ પુરાણની અંદર આવેલું ઉત્તરખંડ, અને ઉત્તરખંડની અંદર ભગવાન કૃષ્ણ યુધિષ્ઠિર મહારાજને એક એકાદશીનું મહાત્મા વિશે સમજાવે છે, બરાબર. અને એકાદશી કરવાનું ફળ ત્યાં લખ્યું છે. જયારે આપણે ફળ વિશે કામના નથી કરતા, પણ હવે જે લોકોને શ્રદ્ધા ના હોય તો એટલીસ્ટ ફળ વાંચી લો એક વખત, પણ ફળ વાંચીને એકાદશી કરવાનું ચાલુ કરો. એકાદશીના આજના દિવસે તમે લોકોએ કદાચ ઉપવાસ ના કર્યો હોય ને હજી જો અન્ન ના લીધું હોય તો તમને વિનંતી છે કે આજના દિવસે ગમે તે થાય પણ અન્ન ગ્રહણ કરવું નહીં. કારણ કે આજના દિવસે સ્પેશિયલી જે પાપ પુરુષ છે એનો અન્નમાં વાસ છે, બરાબર. એટલે જે લોકો એકાદશીના ઉપવાસ નહીં કરે અને આજના દિવસે પણ અન્ન ગ્રહણ કરે, એનું આધ્યાત્મિક પ્લેટફોર્મ ઉપર આગળ વધવું એ બહુ અઘરું છે, વેરી ડિફિકલ્ટ. કારણ કે જેવી રીતના તમે ખાસો પાપ પુરુષનો વાસ થાય એટલે એ મુજબના ગુણો આપણામાં ડેવલપ થશે, તમો ગુણી, અને એ મુજબની આપણી ચેતના ધીમે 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 ડેવલપ થાય. તો જરૂરથી તમે લોકો ટ્રાય કરો કે આજના દિવસે 32-33 પાર્ટિસિપન્ટ એકાદશીના વ્રત કર્યા છે, જાણીને ખૂબ આનંદ થાય. હરે કૃષ્ણ. નિર્જળા પ્રભુ. નિર્જલા હરિબોલ પ્રભુ. થેન્ક યુ, થેન્ક યુ પ્રભુ. હા, જેનાથી જે થાય તો ફરજિયાત નહીં, એવું નહીં કે ભાઈ નિર્જલા કરવા. તમે લોકો સજલા કરો, જ્યુસ પીને પાણી પીને કરો. તમને એવું લાગે સફલા કરો, ફ્રૂટ ખાઈને, બરાબર ને, ફ્રૂટ ખાવ આખો દિવસ, થોડું દૂધ લો, બરાબર. અને એ પણ ના થાય તો આપણે તો ગુજરાતીઓને કઈ ચિંતા જ નથી. સફલા ના થાય તો જલજલા કરો. બપોરે રાજગરાના લોટની પૂરી બનાવો, સામાની ખીર બનાવો, પેટીસ, બરાબર, કેટલું બધું, માવાના પેંડા. તમે તમારે દિવસમાં 3 વખત લગાવો, પણ અન્ન નહીં લેતા. અન્ન પેટ ભરીને ખાઓ, પણ અન્ન સિવાય, બરાબર. જો ઉપવાસ થાય, વેરી ગુડ. જો થાય તો એકાદશીના દિવસે વૈષ્ણવ અને એકાદશી અભિન્ન છે. કોઈ એમ કે હું વૈષ્ણવ છું તો એકાદશીનું વ્રત કરતો હોવો જોઈએ, બે અભિન્ન વસ્તુ છે, બરાબર. એમાં કઈ ભિન્નતા નથી, બરાબર. પ્રશ્ન હોય તો છેલ્લે લઈશું. પણ હવે ભગવાન ખોરાક વિશેની વાત કરે છે તો ખોરાકને 3 પ્રકાર, સત્વગુણ, રજોગુણ ને તમોગુણ. સત્વગુણી ખોરાક કેવો હોય તો કે આયુષ્ય વધારે, બરાબર, જીવનને શુદ્ધ કરે અને બળ સ્વાસ્થ્ય આપે, સુખ તૃપ્તિ આપે, અને એ રસયુક્ત હોય, સ્નિગ્ધ હોય, પોષણ કરનારો, હૃદયને ભાવે એવું. તમે જુઓ નીચે અલગ અલગ પ્લેટ મૂકેલી છે. આ સત્વગુણી ખોરાક કહેવાય કે જે ખાવાથી આયુષ્ય વધે, બરાબર, આપણું જીવન શુદ્ધ થાય, એટલે કે ચેતના શુદ્ધ થાય, વિચારો સારા આવે. બાકી તમને ખબર છે અન્ન એવો ઓડકાર, જેવું ખાય ને, જેના હાથનું ખાય ને, જેના ઘરનું ખાય ને, એના જેવા ધીમે ધીમે આપણે થઈ જાય, એમાં કોઈ શંકા નથી, બરાબર. તો ચેતનાને શુદ્ધ કરે, બળ આપે. બળ આપે એટલે એવું નહીં કે આપણે કઈ બીજાને ડરાવા છે બળ પ્રાપ્ત કરીને, પણ ભગવાનની સેવામાં એ શક્તિનો ઉપયોગ કરી શકાય. મંદિરે જવામાં, મંગલા આરતીમાં, બીજી બધી સેવાઓમાં, બુક ડિસ્ટ્રીબ્યુશનમાં. સ્વાસ્થ્ય મળે, ઇમ્યુનિટી સારી થાય, સુખ મળે. સ્વાસ્થ્ય હોય તો સુખ મળે ને. બાકી તમે જો માણસો કરોડપતિ હોય, અબજોપતિ હોય, પણ પછી ડાયાબિટીસ હોય, બીપી હોય, કેટલી બધી બીમારીઓ હોય, કેટલી બધી દવા આખા દિવસમાં પીવામાં આવતી હોય, એ લોકોને તમે પૂછો
કેવું સુખ મળે છે? તો એમ કે ભાઈ ઠીક છે, બધું બધું આમ બધું સરસ છે, પણ શરીર કામ નથી કરતું, કોઈ મતલબ નથી રહેતો અલ્ટિમેટલી સંપત્તિનું. એટલે સુખ ત્યારે મળે જયારે સ્વાસ્થ્ય હોય, એ સાચું, બરાબર. તો પહેલું સુખ તે જાતે નરિયા, પહેલું સુખ તે જાતે નરિયા. તો એ જાતે નરિયા ક્યાંથી થવાય? તો કે ભાઈ એ મુજબનો ખોરાક લઈએ તો તૃપ્તિ આપનારો હોય. રસયુક્ત સ્નિગ્ધ, ઘણા બધા સ્નિગ્ધનો અર્થ એવો કરે ચરબી, સ્નિગ્ધનો અર્થ ચરબી નહીં, સ્નિગ્ધનો અર્થ અહીંયા બહુ ક્લિયરલી, કારણ કે ચરબી ખાવાની જો ભગવાને કીધું હોય, ઘણા બધા આનો માંસરસ તરીકે પણ આનું ભાવાર્થ આપ્યો છે. એવા વિરલાઓ પણ છે કે ભગવદ ગીતાના આ શ્લોકમાં એમ કહ્યું છે કે રસયુક્ત એટલે માંસ રસનો ઉપયોગ કરવાની વાત છે, અને સ્નિગ્ધ એટલે ચીકાશ વાળો એટલે કે ચરબી, ફેટ, પશુ ફેટનો ઉપયોગ ખાવામાં કરવાનો છે, માંસ. તો એને પેલા આગળ 5મા અધ્યાયમાં જઈને એક શ્લોક વાંચવો જોઈએ. કયો? અન્નાદ ભવતી ભૂતાની, બરાબર, પર્જન્યાદ અન્ન સંભવ, યજ્ઞાદ ભવતી પર્જન્યુ યજ્ઞ કર્મ સમુદ્ભવ. એ શ્લોકની અંદર ભગવાને એકદમ ક્લિયર કટ કહ્યું છે કે અન્નાદ ભવતી ભૂતાની, અન્ન દ્વારા મનુષ્ય જીવી શકે છે. કારણ કે એ શ્લોક માત્ર મનુષ્ય માટેનો, પશુઓ માટેનો નહોતો. સિંહને નોનવેજ ખાવાની છૂટ છે, આપણને નહીં, કારણ કે એને ઓજરી, એના દાંત એ મુજબ બનેલું છે. આપણા માટે નથી. આપણા માટે વિપુલ પ્રમાણમાં દૂધ, છાશ, દહીં, ઘી, ફ્રૂટ્સ, વેજીટેબલ્સ, અનાજ, કઠોળ અવેલેબલ છે. તો આપણે આપણી જીભની તૃપ્તિ માટે બીજાનો વધ કરવો એ શાસ્ત્રમાં ક્યાંય લખેલું નથી. એટલે હૃદયને ભાવે, હૃદયને ભાવે મતલબ કે જે ખાધા પછી ગિલ્ટી ના થાય. જે લોકો માંસાહારી હોય ને એ નવ નોરતા દરમિયાન માંસ બંધ કરી દે. જે લોકો શિવજીના ભક્ત હોય ને એ શ્રાવણ મહિના દરમિયાન માંસ બંધ કરી દે. શું કામ બંધ કરી દે? કારણ કે મનમાં એક ગિલ્ટી તો છે જ, સાલું આ કરીએ ને ખોટું છે, આપણા ઈષ્ટ છે ને શિવજીને ગમતું નથી, એટલે શ્રાવણ મહિના દરમિયાન બંધ કરે. એ માતાજીના ઉપાસક હોય નવરાત્રીમાં બંધ કરી દે, કારણ કે એને અંદરથી તો ખબર છે કે આ જે ખાય ને બરોબર નથી, આ તો જીભ ઉપર કંટ્રોલ નથી, એટલે ફરજિયાત કુકડા કાપીએ છીએ, પણ માને આ પસંદ નથી, એટલે નવરાત્રી દરમિયાન એ લોકો બંધ કરી દે, બરાબર. તો અંદરથી તો ગિલ્ટી છે જ કે નથી ખાવાનું, નહીં તો નવરાત્રી દરમિયાન બંધ ના કરે, બરાબર. ગિલ્ટી હૃદયને ભાવે, ખાધા પછી બિલકુલ ગિલ્ટી ફીલ ના થવી જોઈએ. અને તમે જુઓ કે સુખ અને તૃપ્તિ આપનારું જે અન્ન, જયારે તમારું મન અશાંત હોય કે ક્યારેક મન પ્રફુલ્લિત હોય, ત્યારે તમે લોકો વિચાર કરજો કે તમે શું ખાધું છે, કોને ત્યાં ખાધું છે. આ વસ્તુ ક્યારે ખબર પડે? ખબર છે? જયારે તમે 16 માળા કરતા હોય ને, 6-8 મહિના, વર્ષ, 2 વર્ષ તમારું થઈ ગયું, આધ્યાત્મિક થોડાક તમે અપલિફ્ટ થયા, થોડું ભગવદ ગીતા સમજાઈ ગઈ, આ બધું થયું ને, પછી તમને ખ્યાલ આવી જશે. તમે લોકો રોજ સવારમાં જપ કરતા હોય ને, સરસ મન લાગીને જપ, બરાબર, મન લાગીને જપ કરતા હોય, પછી જે દિવસે તમને એવું લાગે ને આજે સાલું જપમાં મન નથી લાગતું, ત્યારે જરૂર વિચાર કરવો, ગઈકાલે ખાધું શું, સંગ કોનો કર્યો ગઈકાલે, કોની ઘરે ગઈકાલે જમવાનું થયું હતું, આ થોડું વિચારજો. એ વિચારશો ને એટલે તમને એમાંથી જવાબ મળશે કે કોના હાથનું ખાધું, એ જે વ્યક્તિનું વ્યક્તિત્વ કેવું, અને એના ઘરની અંદર બનતું ખોરાક કઈ ટાઈપનો, તમોગુણી, રજોગુણી, અને એ જ વાસણ, એ જ પાત્રમાં, એ જ હાથેથી બનાવેલું જયારે ખાધું હોય એનું ઇમ્પેક્ટ બીજા દિવસના જપા ઉપર પડે છે, બરાબર. બહુ જ જરૂરી છે. તો આ થઈ ગયું સત્વગુણની અંદર. પણ આપણે તો સત્વગુણમાં પણ નહીં, આપણે ક્યાં ખોરાક ક્યાં લેવાનો છે? કે શુદ્ધ સત્વમાં. તો આમાં શુદ્ધ સત્વમાં આ જ પ્લેટને કન્વર્ટ કરવી હોય, શું ફેરફાર કરીશું? શુદ્ધ સત્વમાં આ પ્લેટને કન્વર્ટ કરવી છે, તુલસી પત્ર મૂકવું પ્રભુજી, તુલસી પત્ર આમાં તુલસી પત્ર મૂકી દઈએ. જો હવે તમારી સામે જે પ્લેટ છે એ એક એક મેનુ છે, એક એક વસ્તુની અંદર તુલસી પત્ર ભગવાન કૃષ્ણ, ભગવાન રામચંદ્રજીને અર્પણ કર્યું, અને પછી ભગવાન સામેથી પ્રસાદ સ્વરૂપે આપણે ગ્રહણ કર્યું. ભગવાન ભોગતા તમે, ભોગ તમે ગ્રહણ કરો, અમને પ્રસાદ આપો, પાપનો ભાગ લઈ લો. હવે આ સ્વાર્થની ભાવનાથી આપણે કરવું ના જોઈએ. એ પહેલા શ્લોક હતો 3જા અધ્યાયમાં, યજ્ઞ શિષ્ટા સિંહ સંતો, એમાં ભગવાને સમજાવ્યું, કારણ કે કર્મયોગના અધ્યાય હતા. પણ જેવો આપણે 9મા અધ્યાયમાં આવ્યા ને, ત્યાં ભગવાને એવું કહ્યું કે પત્રમ પુષ્પમ ફલમ તોયમ યોમે ભક્ત્યા પ્રયત છે, ભક્તિપૂર્વક અર્પણ કરવાનું છે, કોઈ પણ સ્વાર્થની ભાવનાથી નહીં, તો પણ રિઝલ્ટ છે એના કરતા એક્સલન્ટ મળશે, બરાબર. ભગવાન તમે ગ્રહણ કરો, અમે પ્રસાદ લઈશું, આ ભાવના. તો ભોગ ભગવાનને અર્પણ કરીએ અને પ્રસાદ સ્વરૂપે આપણે લોકોએ ગ્રહણ કરવું. ઘણા બધાને એમ થાય ભોગ ગ્રહણ તો કર્યો, ભગવાન કઈ ખાતા તો નથી,
પણ ભગવાન સૂક્ષ્મ સ્વરૂપે એમાંથી ગ્રહણ કરે છે. ધારો કે ગુલાબનું ફૂલ છે, તમારી પાસે કોઈ લઈને આવે ને તમે ગુલાબનું ફૂલ સૂંઘો, એમાંથી કે 2-4 પાકડી ઓછી થઈ જાય? નો થાય. સેમ રી પછી બીજા પાસે જઈને સુંગાડે તો પણ સુગંધ આવે, ત્રીજા પાસે સુંગાડે તો પણ સુગંધ આવે. એમાંથી ભગવાન રસ ગ્રહણ કરે છે. અને આ સંવાદ છે એ વિષ્ણુ પુરાણની અંદર માતા લક્ષ્મીજી અને ભગવાન વિષ્ણુ વચ્ચેનો સંવાદ છે. બરાબર. માતા લક્ષ્મીજી ભગવાન વિષ્ણુને કહે છે કે તમે તો ડાયરેક્ટ કોળિયા મોઢામાં ના મૂકો, તો તમને ટેસ્ટ નહીં આવતો હોય ને, ભગવાનને કહે છે લક્ષ્મીજી. તો ભગવાન કહે છે ના ના, મને ટેસ્ટ તો આવે છે, એવું નથી, પણ એ કે તો અમારા જેવું તો નહીં ને, અમે તો ડાયરેક્ટ ખાઈએ મોઢામાં કોળિયા મૂકીને. લક્ષ્મીજી કહે છે કે ના ના, એવું નથી, કે મારે ક્યારેક એવું ડાયરેક્ટ ખાવું હોય ને, ભગવાન કહે છે કે ડાયરેક્ટ મોઢામાં મારે કોળિયા મૂકવા, મારે ડાયરેક્ટ કોઈ રસનો ટેસ્ટ કરવો હોય તો હું શું કરું ખબર છે? શું જવાબ હતો? આની પહેલા ચર્ચા થઈ છે. ભગવાનનો શું જવાબ હતો? ભગવાન વિષ્ણુએ શું કહ્યું લક્ષ્મીજીને? ડાયરેક્ટ ટેસ્ટ ગ્રહણ કરવો હોય તો શું કરે ભગવાન? બોલો, કોઈને યાદ નથી? ભૂલાઈ ગયું? સ્વયં પ્રગટ ભગવાન દ્વારા તી કરે. સ્વયં પ્રગટ તો ના થાય. હા, બોલો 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 બોલો. બીજો જવાબ. દ્રષ્ટિપાત કરે. દ્રષ્ટિપાત તો કરે જ છે, પણ જયારે એને ડાયરેક્ટ જીવાથી ગ્રહણ કરવું હોય તો, ટેસ્ટ લેવો હોય તો વિષ્ણુ પુરાણ ની અંદર ભગવાન માતા લક્ષ્મીજીને કહે છે કે હે લક્ષ્મીજી, ક્યારેક મારે ડાયરેક્ટ ગ્રહણ કરવું હોય ને તો હું પરમ વૈષ્ણવની જીભ ઉપર હું પોતે બિરાજમાન થઈ જાઉં છું. પરમ વૈષ્ણવ હોય ને એની જીભ ઉપર ભગવાન પોતે બિરાજમાન થાય ને, આપણે જે કાંઈ વૈષ્ણવને જમાડીએ ને એ ભગવાન એનો ટેસ્ટ ગ્રહણ કરતા છે. બ્રાહ્મણને પોતાને તૃપ્તિ થાય, વૈષ્ણવને તૃપ્તિ થાય ને, સેમ તૃપ્તિ ભગવાનને થાય. એટલા માટે બ્રાહ્મણો વૈષ્ણવો એ ભગવાનના મુખ સમાન છે. ભગવાન એના દ્વારા જમે છે. એટલા માટે જો પહેલાના બ્રાહ્મણો હતા એ ગુણ કર્મ વિભાગ બ્રાહ્મણ હતા, એ બધા ભક્તો હતા, ભક્તિમય જીવન જીવતા હતા. એટલા માટે આપણે કાંઈ પણ હોય તો આપણે બ્રાહ્મણ ભોજ રાખીએ, બરાબર ને? કાંઈ પણ આપણી વિધિ હોય બ્રાહ્મણ ભોજ. શું કામ બ્રાહ્મણ ભોજ રાખીએ? બરાબર. વૈષ્ણવ ભોજ, બ્રાહ્મણ ભોજ, કારણ કે એ જ જીવા દ્વારા ભગવાન ગ્રહણ કરે છે, બ્રાહ્મણ વૈષ્ણવ. કારણ કે એના સાધના, તપ, એકાદશીના વ્રત, એટલે એ શરીરમાં શુદ્ધતા છે કે ભગવાન ત્યાં બિરાજમાન થઈને ખાઈ શકે. બરાબર. તો ભગવાન આ રીતના રસ ગ્રહણ કરે. હવે આપણે જે ખાય ને એમાંથી 3 વસ્તુ છૂટી પડે. સૌથી મોટો ઘટક તો મળ બની જાય. બીજી વસ્તુ આપણા માંસમાં શોષાય, એમાંથી માંસ ને ચામડી ને લોહી ને આ બધું બને, બ્લડ ને બધું. અને ત્રીજું છે ને એક સૂક્ષ્મ ઘટક બને જેનાથી આપણી ચેતના ડેવલપ થાય છે. એક ઇન્ટેલિજન્ટ ક્વોશન્ટ હોય જેને આઈક્યુ કહેવાય, બરાબર. એક ઇમોશનલ ક્વોશન્ટ પણ હોય, બરાબર, એને ઇક્યુ કહેવાય. પણ એના સિવાયનો એક ક્વોશન્ટ છે, સ્પિરિચ્યુઅલ ક્વોશન્ટ કહેવાય એને એસક્યુ કહેવાય. માણસો આઈક્યુ ની તો વાત કરે છે કે આનો આઈક્યુ ખૂબ સારો છે, આઈક્યુ સારો હોય એટલે બુદ્ધિશાળી. નહીં, આઈક્યુ સારો એ બુદ્ધિશાળી નથી. આઈક્યુ સારો એનો છે જેને મેમરી સ્ટોર વધારે કરી છે. આપણે અત્યારે જેને બુદ્ધિની વ્યાખ્યા આપીએ છીએ, બુદ્ધિ એટલે શું? આપણે કોઈ વ્યક્તિને બુદ્ધિશાળી માનીએ એટલે શું? કે ભાઈ એને આખી ચોપડી યાદ રાખી લીધી, પેપરમાં એ શબ્દ લખીને આવ્યો એટલે બુદ્ધિશાળી, બરાબર ને? કોઈ વ્યક્તિ થોથા વાંચી લે, 5-6 વર્ષ થોથા વાંચે અને બધા થોથા યાદ રહી જાય અને પેપરમાં લખીને આવે એટલે આપણે એમ થાય કે ના ના, બહુ બુદ્ધિશાળી હો છોકરો તમારો. એને બુદ્ધિ ના કહેવાય. એને શું કહેવાય? મેમરી, યાદ શક્તિ સારી છે, વાંચ્યું, યાદ રહી ગયું, લખીએ એવા. આનાથી વિશેષ કઈ નથી. તો એમ જોવા જોઈએ ને તો આપણા કરતા બુદ્ધિશાળી આપણો મોબાઈલ છે. કારણ કે આપણને 1000 કોન્ટેક્ટ યાદ નહીં રહે, મોબાઈલ ને યાદ છે, પૂછો તરત બોલશે. એના કરતા બુદ્ધિશાળી આપણું લેપટોપ છે, 1000 GB ની મેમરી છે, બરાબર. તો ખાલી મેમરીને જો બુદ્ધિ કહેવાતી હોય ને તો લેપટોપ, મોબાઈલ આપણા કરતા જાજા બુદ્ધિશાળી છે. એટલા માટે જેનું નામ છે સ્માર્ટફોન, આપણા કરતા સ્માર્ટ છે, પણ એ બુદ્ધિ નથી. જેનો સ્પિરિચ્યુઅલ ક્વોશન્ટ એડવાન્સ હોય, એસક્યુ, બરાબર, એને બુદ્ધિશાળી ભગવાને કહ્યો છે. વ્યાખ્યા આગળ 10મા અધ્યાયના 8માં. અને સ્પિરિચ્યુઅલ ક્વોશન્ટ કોનો એડવાન્સ થઈ શકે? તો કે જેનું અન્ન છે એ શુદ્ધ સત્વમાં હોય ત્યારે. ઓકે, તો હવે ભગવાનને ભોગ લગાડવો અને પછી તમે ગ્રહણ. આમ તો જો તમે જે ખાવ ને એના જેવા તમે હોય. તમારી સામે જે પિક્ચર છે એની હું ચર્ચા કરી લઉં પેલા, અને પછી આપણે ભગવાનના ભોગ તરફ આગળ વધીએ. હવે ભગવાનનો ભોગ તૈયાર કરવામાં પેલું સભાનતા સાથે, કે આ કૃષ્ણ માટે છે, નહીં કે આપણા માટે બનાવીએ. ને ખાસ તો માતાજીઓને વધારે લાગુ પડે. ઘણા બધા પ્રભુજી પણ હોય કે જેને બનાવવું પડતું હોય ઘરે, એને લાગુ પડે. ઓકે, તો કૃષ્ણ માટે બનાવી રહ્યા છીએ. એવું નથી કે રસોઈ બનાવવું એ માતાજીનો એકાધિકાર છે, અને વૈષ્ણવોએ તો જરૂરથી શીખવું જોઈએ. આપણે બધાએ, આપણે પુરુષોએ જરૂરથી એટલીસ્ટ રોટલી શાક થોડું ઘણું બનાવતા તો આપણને આવડી જવું જોઈએ.
અને બધા વૈષ્ણવો છે સારા કુક છે આપણા ઇસ્કોન ની અંદર, બધા વૈષ્ણવ સારા કુક છે, બરાબર. શું કામ? કારણ કે ધારો કે તમે ઘરે શ્રી વિગ્રહ લઈ આવો, સરસ મજાની પૂજા અર્ચના થાય, રોજ ભોગ લાગતો હોય, પણ અમુક દિવસો એવા હોય જે માતાજી કિચનમાં એન્ટર ના થાય, ભગવાન માટે ભોગ ના બનાવી શકે, ત્યારે તમે શું કરશો? તમારે શીખવું પડશે. ઘરમાં 2-3 માતાજી હોય તો વાંધો નથી, પણ હવે અત્યારે તો બધા માઇક્રો ફેમિલી થઈ ગયા, પતિ પત્ની 2 જ જણા હોય. આવા સમયે ભક્તિમાં ઉન્નત થવું, આગળ વધવું હોય તો બંને થોડુંક કંઈક બનાવતા શીખવું પડે. તો ભગવાન માટે બનાવું છું, પ્રેમ સાથે ઓફર કરવાનું. બીજું, ત્રીજું, યોગ્ય મૂળમાં. એવું નહીં પત્ની સાથે ઝઘડો થયો છે જે પાછો ઝઘડો કૃષ્ણ ઉપર ઉતારવાનો, થાળી ને આજે મૂકી દીધી, ડિંગ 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 ટંકોરી વગાડીને હાલતા, ખાવું હોય તો ખાવ, નહીં તો કાંઈ નહીં. બહાર ગયા પછી ભૂલાઈ ગયું, મોબાઈલમાં રીલ્સ જોવા બેસી ગયા, ખબર નથી કે અંદર કૃષ્ણ જમે છે, બરાબર. અડધી કલાક પછી યાદ આવ્યું, ભોગ લગાડ્યો, વળી દોડીને ગયા, ડિંગ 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 કરીને ભોગ લઈ લીધો. આવા ભગવાનને કોઈ ભોગની જરૂર છે નહીં આપણા, એટલું તમે સમજી લો. બિલકુલ એને જરૂર નથી. સહસ્ત્ર સત લક્ષ્મીઓ એની સેવા કરી રહી છે. ભગવાન છે ને ભાવગ્રાહી જનાર્દન, ખાલી ભાવ જોઈએ. તમારી પાસે કઈ વસ્તુ ના હોય ને તો તમે મનથી ભોગ લગાડી શકો. સાઉથના એક બ્રાહ્મણ હતા, બરાબર, એની પાસે સુવિધા નહોતી, તમને બધાને ખબર છે કે પિક્ચર પણ છે ભગવદ ગીતાની અંદર. મનથી એને ભોગ લગાડ્યો, નદી કિનારે સરસ મજાનું સ્નાન કરી, આસન પાથરી, આજુબાજુમાં ઘાસ લઈ આવીને કુસા ઘાસ પાથરીને બેસી ગયા અને ભગવાનને ભોગ લગાડ્યો. હે ભગવાન, સરસ મજાની તમારા માટે ખીર બનાવી છે, બરાબર, તમે ગ્રહણ કરો. પછી યાદ આવ્યું કે ખીર તો ગરમ છે, કૃષ્ણજી ખીર ગરમ છે, થોડી વાર વેઇટ કરજો. પછી થોડીક વાર પછી એ છે ને ચેક કરે છે મનથી, મનથી ને આ વાટકો પડ્યો છે એમાં ખીર છે, બાકી ખરેખર કઈ સામગ્રી છે જ નહીં, મનથી, બરાબર. અને એને એમ થાય છે મનથી જે આંગળી લઈને એમાં મૂકે છે એ દાજી જાય છે, આંગળી બહાર કાઢે આંગળી દાજી જાય છે, ખરેખર, બરાબર. આ સાઉથના બ્રાહ્મણો. એના સિવાય અત્યારે જે તમે લોકો મંદિર શ્રીનાથજી આપણે લોકો જાય છે નાથ દ્વારા, તો માધવપુરીના શ્રી વિગ્રહ ગોપાલ ત્યાં આવ્યા તો શરૂમાં એ બધી વ્યવસ્થા એટલી બધી નહોતી, ભગવાનને બધું ભોગ લગાડવાનું ને એવું. તો જે શરૂઆતમાં 8-10 ભક્તો હતા ને એ લોકોએ નક્કી કર્યું કે ભાઈ રોજ શ્રીનાથજીને આપણે અલગ અલગ ઘરેથી ભોગ જાશે, અલગ અલગ ઘરેથી. તો એવામાં એ 8-10 જણામાં એક હતો ને, એ બિચારાની પરિસ્થિતિ બહુ ખરાબ. અને ખાલી ભગવાન માટે ભોગ નહીં, એ જેટલા 8-10 જણા એના પરિવારો બધાને સાથે બેસીને જમવાનું, કેટલી સામગ્રી જોઈએ. તો મનમાં ચિંતા થવા માંડી કે ભગવાન, મારી પાસે તો એટલી બધી સામગ્રી છે નહીં, પણ મને આટલી સેવા મળી છે કે એક દિવસ મારે તમને ભોગ લગાડવાનું છે, કઈ વાંધો નહીં, તમે મારા ઉપર કૃપા કરજો. બધાના વારા આવતા ગયા. એક દિવસે બ્રાહ્મણ દેવતાનો વારો આવ્યો શ્રીનાથજીની સેવા કરવા માટેનો, વૈષ્ણવનો. તો ઘરે ગયા, ખૂબ જ દુઃખી ભાવે, ભગવાન મારી પાસે કઈ છે તો નહીં, પણ હું મનથી ભોગ લગાડું તો ભગવાન તમે સ્વીકાર કરી લેશો, બરાબર. એમને કોઈક વૈષ્ણવને પૂછ્યું કે ભાઈ આવી વ્યવસ્થા છે ને, છે નહીં ખરેખર. તો એ બેઠા અને એક જગ્યાએ આસન પાથરીને બેઠા અને માળા કરતા કરતા ભગવાનમાં મન લગાવીને ભગવાનને કીધું, ભગવાન, મનથી તમારા માટે સુંદર મજાના પકવાન, સુંદર મજાની ખીર, શાક, રોટલી, દાળ, ભાત, તમને ભાવે એવા બધા સંભારા, એવા બધા મિષ્ટાનો તમારા માટે, અલગ અલગ પ્રકારના ભજીયા ને બધું બનાવ્યું છે ભગવાન. સરસ મજાનું તુલસી પત્ર એમાં મૂકું છું, બરાબર. અને બધા ભાવ સાથે ચણાનું શાક ભગવાન હું બનાવું છું, ચણા મેં પલાળ્યા છે, બરાબર, એને હું બાફું છું, એમાં આ મસાલા નાખું છું, સરસ ભગવાન તમને ભાવે એવું ચણાનું શાક મેં બનાવ્યું. આવો ભાવ કરતા જાય અને ભગવાનને યાદ કરતા જાય. પછી એક પ્લેટ લીધી, એમાં થોડાક વાટકા ને એવું ગોઠવીને, સામગ્રી કાંઈ નહીં, ઉપર વસ્ત્ર ઢાંકી અને ગયા. મનમાં થોડો ડર તો હતો જ, પણ વૈષ્ણવે કીધું હતું ના ના, તમે મનથી ભોગ લગાડો ને, શ્રીનાથજી જમે, કઈ વાંધો નહીં. હવે હાથ ધ્રુજતા ગયા તો ખરી. અંદર જે ગુસાઈજી હતા શ્રીનાથજીના જે ભક્ત, બરાબર, વારો આમનો હતો ભોગ લગાડવાનો, ભાઈ આલ્યો ભોગ, પાત્ર આપી દીધું. ગુસાઈજી અંદર ગયા અને ભગવાનને ભોગ લગાડ્યો. અંદર જઈને વસ્ત્ર ખોલ્યું તો જેવી જેવી મનમાં ઈચ્છા કરીને બધી વસ્તુ હાજર હતી વાટકામાં, બધું. એ ચણાનું શાક, એ બધા અલગ અલગ પ્રકારના કેટલાય બધા વ્યંજનો હાજર હતા. એટલે બધું થયું, ભોગ લાગી ગયો અને બધું પરફેક્ટ થયું ને પછી પાછું માથે વસ્ત્ર ઢાંકી ને ગુસાઈજી બહાર નીકળીને આવ્યા ને ઓલા ભક્તને કીધું કે ભાઈ આલ્યો. તો ઓલા કીધું કે શું થયું, બરાબર? કે હા, કે બધું બરાબર હતું. એ કે તો ભોગ બરાબર? કે હા બધું બરાબર, કે એકદમ સરસ તમે કે ભોગ બનાવ્યો છે. એટલે ઓલાને એમ થાય કે આ મારી પટ્ટી ઉતારે છે, આ છે ને
ખરેખર પાત્રમાં કઈ હતું તો છે ને, આ એમ કે છે કે બધું બરાબર હતું ને આ મસ્તી કરતા લાગે છે. તો પૂછે છે ખરેખર બધું બરાબર, આ બધું બરાબર કે સરસ મજાનું ચણાનું શાક ને, અને આ સાંભળ્યું ત્યારે એને લાઈટ થઈ કે આ ગુસાઈજીને કેમ ખબર કે મેં ચણાનું શાક બનાવ્યું છે, બરાબર. અને દોડતો દોડતો ઘરે જાય છે, પાત્ર ખોલે છે, બધી વસ્તુ એઝ ઇટ ઇઝ. અને જે મોટા મોટા જે તપેલાઓ ઘરે હતા એ બધા ભરેલા, કારણ કે બધાને જમાડવાનું હતું ને ભગવાન, પછી બધાને જમાડ્યું. આ છે ભાવગ્રાહી જનાર્દન, આને કે કૃષ્ણ ભાવ જ જોવે છે. તમારો ભાવ કેટલો ઇમ્પોર્ટન્ટ છે. શું કામ મેં આજે આટલે ભાર દીધો આ કથા ઉપર અહીંયા તમને? કારણ કે ભોગ લગાડવાનું બહુ મહત્વ છે. તમે લોકો હજી ના ચાલુ કર્યું હોય ને, તમને બે હાથ જોડીને વિનંતી છે, તમે લોકો ચાલુ કરી દો. આ ભગવદ્ ગીતાના લેવલ 1 ના સેશન માંથી આપણે બે વસ્તુ ખૂબ જ મહત્વની શીખવાની છે. એમાં પહેલી વસ્તુ એ છે કે માળા કરવી, અને બીજું છે કે ભોગ લગાડવો. આ બે વસ્તુ નહીં કરીએ ને તો અધૂરું છે, બાકીનું ગમે એટલું કરશું તો નહીં થાય. એટલે આ ટ્રુ ઇન્સિડન્સ મેં તમને કીધું એ શ્રીનાથજી બાવાનું, બરાબર. ભગવાન શ્રીનાથજી પોતે એમને ભોગ ગ્રહણ કર્યું. ક્યારેક શ્રીનાથજી જાઓ કે તમને પરમ વૈષ્ણવ ક્યારે એને મળે તેમને પૂછજો તો તમને આ સેમ કથા એ તમને સંભળાવશે. આ બહુ શરૂઆતની છે, જયારે માધવપુરીના શ્રી વિગ્રહ ગોપાલજી ત્યાં પ્રગટ થયા અને એમને લઈ આવ્યા ત્યારે. થોડી ઓલામાં નેટવર્ક ગયું છે ને એટલે એમને ફરીથી બીજા ડિવાઇસમાં ચાલુ કર્યું છે. ઓકે, તો સભાનતા સાથે ભાવપૂર્વક ભગવાનને અર્પણ કરો, યોગ્ય મૂળ સાથે, અને પ્રસાદનું હંમેશા સન્માન કરો. આપણે બધા તો તમને બધાને ખ્યાલ છે કે પ્રસાદનું શું મહત્વ છે. પ્રસાદ, પ્રભુના સાક્ષાત દર્શન એટલે પ્રસાદ કહેવાય. ખૂબ જ સન્માન કરો. જ્યારે આવે તો પેલા એને માથા ઉપર ચડાવો, બરાબર. અને પ્રસાદ લેવાના પરિણામો જો તમારે જાણવા હોય ને તો તમે લોકો એક વખત યુટ્યુબ ચાલુ કરો અને એમાં હરે કૃષ્ણ આંદોલન, ઇસ્કોન ટાઈપ કરો. આખા વિશ્વની અંદર, બરાબર, એક પણ દેશ એવો નથી કે જ્યાં પ્રસાદ નથી ખવાતો. આ થઈ ગયું શુદ્ધ સત્વમાં અને સત્વમાં. હવે રજોગુણી અન્ન કેવું હોય તો કે કડવું હોય, ખાટું હોય, ખારું હોય, ગરમ, તીખું, લુખું, બળતરા કરે એવું. અને આવું અન્ન રજોગુણી મનુષ્યને પ્રિય હોય અને શોક ઉત્પન્ન કરે, રોગ ઉત્પન્ન કરે. જો અમે બધા ડોક્ટરો છે ને બાર કેશ ફી 500 રૂપિયા લઈએ, 500 રૂપિયા કેશ ફી લઈને પછી અમે આ સલાહ આપીએ, બરાબર, કે આ ખાવાનું, આ નહીં ખાવાનું. એ ભગવાન એ અહીંયા એમનેમ જ કહી દીધું તમને મને કે શું ખાવું જોઈએ, શું ના ખાવું જોઈએ, બરાબર. ક્લિયર કટ ગાઈડલાઈન, શું ખાવાનું, શું નહીં ખાવાનું. તો ખૂબ ખાટું ખાઈએ તો તમને ખબર છે સ્કિન ડિઝીઝ થાય, ખારું ખાઈએ તો બીપી વધે, જેનો લોકોને બીપી ની તકલીફ હશે અને ડોક્ટર ના પાડે છે કે ના ખાવું જોઈએ. ગરમ ગરમ ખૂબ ખાવામાં આવે, ચામડીની અંદર ફાઇબ્રોસિસ થાય, આગળ જતા કેન્સર થવાના ચાન્સ. તીખું, લુખું, બળતરા કરવા વાળું એવું લઈ તો એસિડિટી થાય. આ બધું રોગ ઉત્પન્ન કરે. અને આજકાલ માણસોને આવું જ ફૂડ પસંદ છે, માણસોને ગમે છે આવું જ. આજકાલ માણસો આવું જ ખાય છે, રજોગુણી ફૂડ. અને આના પછી પણ આવે તો તમોગુણી, ઘોર તમોગુણી. તો કે ભોજન કરવાના 3 કલાક પહેલા રાંધેલું હોય ને આવો ખોરાક નહીં લેવાનો. હવે એ પ્રેક્ટિકલી જોવા જઈએ તો આપણને એમ થાય કે 3 કલાક પહેલા રાંધેલું હોય એવું નહીં લેવાનું. તો અમે તો જોબ કરીએ અને અમારે તો એ પ્રેક્ટિકલી કઈ રીતના પોસિબલ બને. પણ ત્યારે જયારે આચાર્ય આવે, ગુરુ મહારાજ આવે ને એ આપણને ખરેખર સમજાવે કે ભોજન કરવાના 3 કલાક પહેલા ના લેવું, પણ એ પ્રસાદ ના હોય ને એ જે ખરેખર પ્રસાદ છે, જે ભગવાનને અર્પણ થઈ ગયું, જેમાં તુલસી પત્ર મિક્સ થઈ ગયું, એ તમે 5 કલાકે પણ લઈ શકો છો, બરાબર, એ લઈ શકો છો, એમાં નથી. તો આ તમોગુણી ફૂડની વાત થઈ 3 કલાક પહેલા. પછી સ્વાદહીન હોય, બગડેલું હોય, દુર્ગંધ મારતું, લાઈક કંઈક હાથમાં નાખીને જે કઈ વસ્તુઓ બને, બગડેલું, દુર્ગંધ મારતું, એઠું હોય, અસ્પૃશ્ય ખરાબ વસ્તુઓનું બનેલું હોય. તમે લોકો હોટલમાં જમવા જતા હશો, તમને બધાને ખબર છે હોટલ વાળા હોય ને એ જનરલી સાંજે શાકભાજી વાળા પાસે જાય અને જે કઈ વૈધું ગઈટું છેલ્લે હોય ને કોથળો ભરીને લઈ જાય. જે ક્યાંય ના હાલે એ બધું બગડેલું, એમાં બધું ચાલે, કારણ કે ગ્રેવી બનાવીને આપણને આપી દે ને આપણને ખબર જ ના પડે કે આમાં ટમેટા બગડેલા હતા, શું હતું, બરાબર. એમાં એવા સરસ મજાના મરી મસાલા મિક્સ કરે ને કે તમને મજા, આપણને જીભમાં મસ્ત ચટાકો આવે. આપણને એમ થાય ઓહો બહુ મજા આવી, બહુ મજા આવી. ક્યારે નહીં ખાવાનું, બરાબર. ઘરે પત્ની હોય, માં હોય, એમને કહેવાનું ઘરે બનાવો, જેવું બને ને એવું ઘરે ખાવું જોઈએ, બરાબર. હોટલનું ફૂડ બને ત્યાં સુધી ટાળો, કારણ કે એ બધી અસ્પૃશ્ય વસ્તુઓનું બનેલું છે અને દુર્ગંધિત. ઘણા બધા એમ કે ડુંગળી લસણ ના ખાવા જોઈએ, ક્યાં લખ્યું છે? 17.10 ની અંદર છે, બરાબર. યાત યામમ ગતરસમ પુતિ પર્યુષિતમ, બરાબર. બગડેલું,
દુર્ગંધ મારતું હોય, ડુંગળી લસણમાં દુર્ગંધ આવે કે ના આવે? આવે ને. ના ખાવું જોઈએ, ભગવાન ના પાડે છે. આના સિવાયના બીજા શાસ્ત્રો રેફરન્સ છે જેમાં સ્પેશિયલ ડુંગળી લસણ લખેલું, આવા પણ શ્લોક છે. બરાબર, અત્યારે મને જીભ ઉપર નથી, નહીતર આપે યાદ કરવાની કોશિશ કરી હતી, પણ જરૂર છે આગળ એ શ્લોક પણ હું તમને લઈ આવીશ કે જેમાં પ્યોર ડુંગળી લસણ જ લખેલું છે. બરાબર, અહીંયા ભગવાને ઇનડાયરેક્ટ લખ્યું છે, કારણ કે ભગવાનને એવું હતું કે આપણે બધા બહુ બુદ્ધિશાળી છીએ અને ખાલી દુર્ગંધ મારતું હું લખીશ તો આ લોકો સમજી જશે કે આમાં ડુંગળી લસણ આવી જાય. બરાબર, તો આવી વસ્તુઓ તમોગુણી લોકોને પ્રિય હોય. જેવું અન્ન ખાશો એવા ગુણ ડેવલપ થાય, એવી ચેતના ડેવલપ થાય, અને એ જ ગુણમાં મૃત્યુ થાય. તો કોઈનું મૃત્યુ જો તમો ગુણમાં થાય તો ક્યાં ગતિ થશે આગળ? મૂઢ યોનિ, નીચલી યોનિમાં જશે. બરાબર, એટલે આ બહુ જરૂરી છે કે આપણે શું ખાઈએ છીએ. બરાબર, સમજવું જોઈએ. એના પછી આવે તો યજ્ઞની વાત થાય છે. યજ્ઞ તો એમાં 3 પ્રકાર, સત્વગુણ, રજોગુણ, તમોગુણ, 3 પ્રકારના યજ્ઞ. હવે એમાં પણ જો સાત્વિક યજ્ઞ એને કહેવાય કે ધારો કે તમે લોકો, આપણે લોકો કુળદેવીને ઘણા બધા પૂજતા હોય, આપણે બધાને કુળદેવીને આપણે પૂજતા જ હોય, તો એ લોકો કુળદેવીને એવી રીતના માનીને યજ્ઞ કરે કે ના ના, એ તો અમારા કુળના દેવી છે, એને અમારા માટે ખૂબ કર્યું છે અને મારી ફરજ છે કે એની પ્રસન્નતા માટે મારે એક વખત યજ્ઞ કરવો જોઈએ. બરાબર, આપણે હમણાં 8મ નોમ ગઈ તો ઘણા બધા લોકોને ત્યાં નિવેદ થતા હશે, માતાના નિવેદ થાય, કુળદેવીના એ નિવેદ થાય. તો એમાં જો આપણે કઈ કામના ના હોય ને, ખાલી માતાજીને પ્રસન્નતા માટે નિવેદ થયો હોય તો સત્વ ગુણમાં આવે, કારણ કે દેવીનો છે અને કઈ સ્વાર્થ નથી, ફળની આકાંક્ષા નથી. બરાબર, અને શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે, એવું નહીં કે મન ગળત, શાસ્ત્રમાં આપેલી વિધિ પ્રમાણે બરાબર એ કરવામાં આવે તો સાત્વિક યજ્ઞ થયું. આ યજ્ઞ એટલે કર્મની વાત છે. યજ્ઞનો બીજો અર્થ છે કર્મ. બરાબર, યજ્ઞ એટલે કે પ્રિસ્ક્રાઇબ ડ્યુટી, નિયત કર્મ. બરાબર, પણ ખરેખર કળિયુગની અંદર જો યજ્ઞની વાત થાય, બરાબર, એક તો યજ્ઞ એટલે સ્વાહા, સ્વાહા વાળો યજ્ઞ. ધારો કે કોઈ નવચંડી યજ્ઞ કરે પણ દેવીની પ્રસન્નતા માટે, મોટા ભાગના નથી કરતા. તમે જોજો, કોઈ પણ યજ્ઞ કરે, વાસ્તુ યજ્ઞ કરે કે ઇવન સત્યનારાયણ ભગવાનની કથા બેસાડે, એની પાછળ કંઈક ને કંઈક એનો મનોરથ હોય કે આ મારી માનતા પૂરી થાય ને તો હું કરવાનો છું. તો એ સત્વગુણમાં નથી એ, અને એનું કોઈ ઉચ્ચ ફળ મળવાનું નથી. ખરેખર શુદ્ધ સત્વમાં, આપણે તો આ સત્વગુણમાં યજ્ઞ નથી કરવું, આપણે શુદ્ધ સત્વમાં યજ્ઞ કરવો છે. શુદ્ધ સત્વમાં યજ્ઞ એટલે યજ્ઞ નામ જપી, યજ્ઞોસ્મી, માળા કરીએ ને એ કૃષ્ણ પ્રીત્યાર્થે કરેલું કોઈ પણ કર્મ છે શુદ્ધ સત્વમાં કહેવાય. ધારો કે તમે લોકો ભોગ લગાડો તો એ પણ યજ્ઞ છે, શુદ્ધ સત્વમાં થયેલો યજ્ઞ છે. તો આપણે આ કરવાનું છે. બીજું આવે રજોગુણ. રજોગુણી યજ્ઞ હોય ને એ દુનિયાવી લાભ માટે. હમણાં મેં વાત કરી કે ભાઈ નવચંડી યજ્ઞ કરશું અમે, હે માતા તમારો નવચંડી યજ્ઞ કરશું, પણ ઘરના મકાન થઈ જાય ને ત્યારે, ઘરની ગાડી લેવાઈ જાય ને પછી, ઘરે સંતાન ઘોડિયું બંધાઈ જાય ને પછી, ત્યાં સુધી નહીં. અચ્છા, જો એ ના થાય તો નહીં કરીએ, તો નહીં કરીએ. અમારા કુળદેવી પાસે અમે માનતા કરીએ છીએ કે કુળદેવી માતા નવચંડી યજ્ઞ કરશું, જો તમે અમારા ઘરે પાણું બાંધો તો. નહીં બાંધો તો 2-4 વર્ષ અમે રાહ જોઈશું, તમને એક મુદત આપીએ છીએ 2-4 વર્ષની. નહીં બાંધો તો અમે ઇન્કવાયરી કરશું, બીજા કોઈ સારા દેવી છે પૂછશું, આજુબાજુ વાળા પાડોશી 2-4 જણા આવીને પછી એમ કે નાના ભાઈ અહીંયા એક બીજા દેવી પ્રગટ થયા છે ને, અરે હાજરા હજુર છે, માગો એ મળે. એટલે મુખ પડતા આપણા કુળદેવીને ન્યા હાલતા થઈ જવાનું. આપણે આ આપણી શ્રદ્ધા છે, આપણી શ્રદ્ધા છે. તો આવી શ્રદ્ધા હોય, આવા યજ્ઞ હોય. રજોગુણમાં છે, રજોગુણમાં જેનું મૃત્યુ થાય, પ્યોર રજોગુણમાં કોઈનું મૃત્યુ થાય તો પણ એ આઈને આયા રહેવાના છે. વૈકુંઠ પ્રાપ્ત થવાની આમાં કોઈ જોગવાઈ નથી. સત્વગુણ, રજોગુણ, તમોગુણમાં ત્રણેયમાં નથી. બરાબર, ભગવાનના ધામમાં જવાની જોગવાઈ નથી. ભગવાન આગળ કહે છે કન્ક્લુઝનમાં. અને અમુક ગર્વ ખાતર, ના ના જોયું ને આપણી પાસે પૈસા છે, અભિમાન ખાતર કરે. તો આ બધા યજ્ઞ જે છે કેવા છે? રજોગુણ. અને બીજું તમોગુણ યજ્ઞ હોય કે જેમાં શાસ્ત્રોના નિર્દેશોની ઉપેક્ષા કરે, શાસ્ત્ર પ્રમાણે નહીં, પોતાના પ્રમાણે મજા આવે એમ કર્યું હોય. બરાબર, તો બીજું પ્રસાદ વેચ્યા વગર, વેદ મંત્રોના ઉચ્ચારણ કર્યા વગર, પુરોહિતોને દક્ષિણા આપ્યા વગર, શ્રદ્ધા વગર આવા જે કઈ યજ્ઞ થાય ને, તો યજ્ઞ કરવામાં તો આપણે તો શું યજ્ઞ કરીએ? આ બધા અસુરો હતા ને, ભસ્માસુર ને, બધા બધા પાવરધા હતા યજ્ઞ કરવામાં, હિરણ્યકશિપુ ના બધા એવા લોકો યજ્ઞ કરતા ને કે સાક્ષાત બ્રહ્માજી, સાક્ષાત શિવજીને પ્રગટ કરતા. પણ મનસા એ જ હતી. શું મનસા હતી? બીજાને હેરાન કરવાનું, ફળ પ્રાપ્ત કરી લેવું,
શિવજી પાસેથી વરદાન પ્રાપ્ત કરી લેવાના અને પછી શિવજીની પાછળ પડવાનું ને હેરાન કરવાનું. આવી અંદરૂની બધાની મનસા હતી. તો એને અલ્ટિમેટલી જોવો કે શિવજી એને હેલ્પ નથી કરી. રાવણ છે શિવજીનો મહાન ભક્ત હતો ને, રાવણ મહાન ઉપાસક શિવજીનું. શિવજી માટે ઘણી બધી સ્તુતિઓની પણ રાવણે રચના કરી, પણ છેલ્લે શિવજીએ એની હેલ્પ ના કરી. તમે જો રામચંદ્રજી એને વધ કરવા ગયા રાવણનો, તો શિવજી વચ્ચે નથી પડ્યા બચાવવા માટે. શિવજીને બિલકુલ પસંદ નથી. શિવજીને વૈષ્ણવો પસંદ છે. તમે લોકો જયારે લેવલ 2 માં આવશો અને ઓરિએન્ટેશન ક્લાસ જયારે તમે સાંભળશો ત્યારે તમને ખબર પડશે કે શિવજી પદ્મપુરાણની અંદર બહુ ક્લિયરલી કહી રહ્યા છે, આરાધના નામ સર્વેશામ વિષ્ણુ આરાધના પરમ, બરાબર, તસ્માત પરતરમ દેવી તદીય સમર્ચનમ, કે હે દેવી એના કરતા પણ જો શ્રેષ્ઠ શ્રદ્ધા હોય મને ખૂબ ગમે તો એ વૈષ્ણવો છે. બરાબર. તો આવી શ્રદ્ધા જે હોય ઘોર તમો ગુણમાં, તો અલ્ટિમેટલી એ મૂઢ યોની શું જાય કે મૃત્યુ થયા પછી એના મનુષ્ય શરીર પણ નહીં મળે. તો આ થઈ ગયું યજ્ઞ. એના પછીનો કન્સેપ્ટ આવે તપ. તપ ની અંદર જોઈએ તો ભગવાન કે છે પરમેશ્વર, બ્રાહ્મણ, ગુરુ, માતા પિતા જેવા વડીલોની પૂજા કરવી, પવિત્રતા, સરળતા, બ્રહ્મચર્ય, અહિંસા નું પાલન કરવું. આને શારીરિક તપ કીધા. હવે જે લોકોના ઘરમાં ભગવદ ગીતા વચાતી હોય, બરાબર, જે લોકો એના બાળકોને ભગવદ ગીતાનું જ્ઞાન આપતા હશે ને, એ લોકોને વૃદ્ધાશ્રમમાં જવાની ચિંતા નથી કરવાની. જો તમારું બાળક પરમ વૈષ્ણવ બની જાય, ભક્ત બની જાય ને, એટલીસ્ટ એ રસ્તા ઉપર ચાલવા માંડે ને થોડું કે, તો પછી માતા પિતા એ ચિંતા નથી કે આગળ જતા એને મારો દીકરો સાચવશે કે નહીં સાચવે. શું કામ? કારણ કે ભગવદ ગીતામાં ભગવાને સ્વયં 17.14 એમ કહ્યું કે માતા પિતા જેવા વડીલોની પૂજા કરવી જોઈએ. તો પૂજા ના કરે કઈ નહીં, પણ સારી રીતના સાચવશે ખરી વૈષ્ણવો એના માતા પિતાને. કારણ કે ભગવાનના એક એક શબ્દોને માને એને વૈષ્ણવ કહેવાય. બરાબર. ભગવાનના શબ્દોને ના માને તો એ કયો વૈષ્ણવ? બરાબર. ખાલી તિલક કરવાથી વૈષ્ણવ નથી બની જવાનું. તો એક એક શબ્દ પાલન કરે. પવિત્રતા હોય બાહ્ય સુધી, આભ્યંતર સુધી, સરળતા હોય, એનામાં ડુપ્લિસિટી ના હોય, બ્રહ્મચર્યનું પાલન કરતા હોય. આને કહેવાય શરીરના તપ. એના પછી જો આ બધા આપણે કરીએ ને, દંડવત પ્રણામ કરીએ, પાંચાંગ પ્રણામ કરીએ, શરીરના તપ છે. એના પછી વાણીનું તપ હોય કે ભાઈ સાચું બોલવું. સાચું બોલવું પણ પ્રિય લાગે ને એમ. એવું નહીં કે ભાઈ સાચું તો બોલીએ પણ મોઢા ઉપર કહી દઈએ, સામે વાળાને ખોટું લાગવું એટલે લાગે આપણે શું, એવું નહીં. બરાબર. સાચું બોલવું, પ્રિય લાગે એવું બોલવું, અને હિતાવહ બોલવું કે એનાથી એને કઈક ફાયદો થવાનો હોય. સાચુંમાં તો ક્રિકેટની સાચી વાત હોય, ભાઈ ધોની આટલા રન કર્યા ને ભાઈ ફલાણે આટલા રન કર્યા. બરાબર. હવે સાચું તો છે, કદાચ સામે વાળાને ગમે પણ ખરું, પણ એનાથી એનું હિત કઈ નથી, એનાથી કઈ ફાયદો ખરો? આપણે રોજ સવારમાં 8 વાગ્યાથી લઈને 10 વાગ્યા સુધી ચર્ચા કરીએ, અને ક્રિકેટની ચર્ચા કરીએ, ફાયદો ખરો આપણો? કઈ નહીં. બરાબર. ભગવાનની ચર્ચા કરીએ છીએ તો ધીમે ધીમે જો આપણી ચેતનામાં શુદ્ધિકરણ થતું જાય છે, ધીમે ધીમે ભગવાનના નામમાં આપણું મન લાગે, અને એની સાથે સાથે આપણે જે કઈ રેગ્યુલર કામ કરીએ ને, તે કામમાં પણ જો ફેરફાર થતો જાય છે. એ કામ ફોકસ થી થતું જાય છે, ચિંતા વગેરે કામ થતું જાય છે. આપણને કાલની પછી બહુ ચિંતા નથી રહેતી. બરાબર. તો આ રીતના બોલવું જોઈએ, અને બીજાને ઉદ્વેગ ના પમાડે, ખોટું ના લાગી જાય એ રીતના. અને આ બધા સાથે એક સૌથી મહત્વનું વાણીનું તપ એ છે કે ગ્રંથોનો નિત્ય પાઠ. રોજ જે રીડિંગ કરો, રીડિંગ કરશો ને તો ઉપરની ક્વોલિટી એની મેળે આવશે. એટલે વાણીનું તપ. મનનું તપ તો કે સંતોષ હોવો જોઈએ, સરળતા હોવી જોઈએ. મનમાં જે હોય એ પછી બહાર હોય, એવું નહીં મનમાં કઈક છે વેરઝેર ને બહારથી જીવ ઉપર કઈક બીજું, મનમાં એવું નહીં. સરળતા, ડુપ્લિસિટી નહીં, સરળતા. ગંભીર હોવા જોઈએ. ના ના, ગમે એમ કરીને 18 અધ્યાય પૂરા તો કરવા છે એક વખત, અને એકવાર ભોગ લગાડીએ, જોબ કરીએ, ટ્રાય તો કરીએ. કેટલા બધા લોકોનું જીવન પરિવર્તન થયું છે. હું પણ ટ્રાય કરી જોઉં. ગંભીર હોવા જોઈએ. આત્મસંયમ, ઇન્દ્રિયો ઉપર થોડો કંટ્રોલ રાખીએ ને, બરાબર, અને જીવનની શુદ્ધિ. આ બધા મનના તપ. અને એના પછી સત્વગુણ, રજોગુણ, તમોગુણ, 3 પ્રકારના તપ. તો દુનિયાવી લાભની ઈચ્છા ના હોય અને જે તપ થયું હોય, બરાબર, શ્રદ્ધાપૂર્વક હોય તો સાત્વિક. બરાબર. પણ હું એમ કહું કે આનાથી ઉપરનું જે તપ છે, ભગવાનની પ્રસન્નતા માટે જો તપ થયું હોય તો આજે એકાદશી. આજે આપણે એકાદશીના વ્રત કરીએ, એમાં કોઈ લાભની ઈચ્છા નથી. બરાબર. ખૂબ શ્રદ્ધા છે, પણ આ ભગવાન માટે છે. દેવી દેવતાઓ માટેના તપ જુદા અને કૃષ્ણ માટેના તપની કેટેગરી જુદી. દેવી દેવતાઓનો તપ કરીએ તો કયા ગુણમાં આવી જાય? એ સત્વ ગુણમાં આવે. ધારો કે કોઈ હમણાં નવરાત્રી ગઈ, ખૂબ જ પ્રેમપૂર્વક માતાજીની ઉપાસના કરી હશે, અને સત્વગુણમાં રહીને નવરાત્રીના તપશ્ચર્યા કરી, અનુષ્ઠાનો કરીએ તો સત્વગુણમાં આવ્યું. બરાબર. શુદ્ધતાનું પાલન કરીને, અને એમાં પણ કોઈ કામના વગર કર્યું હોય તો સત્વગુણમાં. પણ જયારે કોઈ પુરુષોત્તમ માસના ઉપવાસ કરે કે કોઈ ચાતુર્માસ કરે, તો એ
કૃષ્ણની પ્રસન્નતા માટે, જેનું વર્ણન શિવજી પોતે કરી રહ્યા છે પદ્મ પુરાણમાં. ચાતુર્માસનું મહાત્મય છે, રાધાષ્ટમીનું મહાત્મય છે, એકાદશીના બધા એકાદશીના મહાત્મય છે. તો આ શુદ્ધ સત્વમાં રહેલું તપશ્ચર્યા છે જે આજે આપણે કરી રહ્યા છીએ. બરાબર. પછી વૃંદાવન પરિક્રમા, માયાપુર આપણે જઈશું, માયાપુર પરિક્રમા, ગોવર્ધન પરિક્રમા, આ બધી પણ તપશ્ચર્યા છે, પણ કેવી છે? શુદ્ધ સત્વમાં તપશ્ચર્યા. એક સાત્વિક જોયું, બીજું આપણે શુદ્ધ સત્વ. હવે ત્રીજું આપણે જોઈએ રજોગુણી તપ. કેવું હોય? તો કે દંભ પૂર્વક, દેખાડો કરવા માટે તપ હોય. અંદર કઈ એવું બીજું હોય ને, શુદ્ધ દેખાડો કરો, સત્કારની ભાવના હોય કે બાપા અમારા દાદા છે, તપ કરીને બહાર નીકળશે, મોટો ભંડારો કરશે, બાબાજી કી જય, બાબાજી કી જય, આખા ગામને ધુવાડા બન જમાડશે, ગામ કે છે જય હો બાબાજી કી જય, બાબા જ અમારા ભગવાન, બાબા જ અમારા ભગવાન. આવું જેને ભગવાન બનવાની કામના હોય, સત્કાર મેળવવાની કામના હોય ને, એને એવી કઈક થોડી ઘણી સાધના કરી હોય તો ભગવાન કે રજોગુણમાં છે. રજોગુણનું ફળ તો ચંચળ છે, અશાશ્વત છે. ભગવાન કે કોઈ મતલબ નથી એવી તપશ્ચર્યા કરવાનો. અને છેલ્લે તમોગુણમાં તપશ્ચર્યા કેવી? તો કે મૂર્ખામીને વશ થઈને તપ કર્યું હોય. બરાબર. આત્મ ઉત્પીડન માટે, બીજાનો વિનાશ કરવા. લાઈક બાજુમાં ભાઈ ઉભા છે, તમે જુઓ, બે હાથ ઊંચા કરીને ખાલી બે અંગૂઠાના બળે ઉભા છે ભાઈ, નામ હિરણ્યકશિપુ. 33,000 વર્ષ સુધી તપશ્ચર્યા કરી અમને. બરાબર. બ્રહ્માજીને પ્રસન્ન કરીએ. એને એમ હતું કે બ્રહ્માજી છે જ ભગવાન છે. ઓમ બ્રહ્મણ દેવાય નમઃ, ઓમ બ્રહ્મ દેવાય નમઃ. બ્રહ્માજી પ્રગટ થયા. બોલ બોલ ભાઈ શું? તો કે ભાઈ આપણે અમર થઈ જવાનું છે. બ્રહ્માજી કે ખોટી જગ્યાએ આવી ગયો ભઈલા છે, કારણ કે હું અમર નથી, બીજું કઈ માગ અમર સિવાયનું. તો પછી કે ભાઈ દિવસે મૃત્યુ ને, રાત્રે મૃત્યુ ને, આપણે ભગવાન નરસિંહદેવની કથા આગળ લીધી હતી એમાં. તો તપશ્ચર્યા તો આ બધા કરતા. કઈ એવું નહોતું કે આ બધા તપમાં આપણે કરી ના શકીએ એવી ઘોર તપશ્ચર્યા લોકો કરતા હતા, પણ મૂળ મુદ્દો એ તો તમોગુણમાં હતી. તો અલ્ટિમેટલી કઈ મતલબ ના રહ્યો, નરસિંહદેવ આવ્યા ને વધ કરી નાખ્યો. પણ એની સામે ધ્રુવ મહારાજે 6 મહિના તપશ્ચર્યા કરી, ભગવાન વિષ્ણુ પ્રગટ થયા. ફરક છે ને, કોના માટે તમે તપશ્ચર્યા કરો છો? બરાબર. એક બ્રહ્માજી માટે કરી રહ્યા છે ને એક ભગવાન વિષ્ણુ માટે કરી રહ્યા છે. એકે 33,000 વર્ષ કર્યું અને એકે ખાલી 6 મહિના કર્યું. એકને મૃત્યુ પ્રાપ્ત થયું અને એકને 36,000 વર્ષનું રાજ્ય અને ધ્રુવ લોકનું નિર્માણ પ્રાપ્ત થયું. જે વૈકુંઠ સમાન એક ગ્રહની રચના ભગવાને કરી. આ ફરક છે વિષ્ણુની ઉપાસના અને બીજી ઉપાસનામાં ફેર છે. હવે એના પછી આવે દાન. હવે દાન એટલે શું? બધી જગ્યાએ ગમે ત્યાં દાન કરી દેવાનું, પરસેવા મહેનતના પૈસા નહીં. ભગવદ ગીતામાં બહુ ક્લિયર છે, કર્તવ્ય સમજીને દાન કરવાનું. એક તો મારી ફરજ છે, કોઈ બદલાની આશા વગર દાન કરવાનું, યોગ્ય જગ્યાએ કરવાનું, યોગ્ય સમય કરવાનું, સુપાત્ર વ્યક્તિને કરવાનું. હવે આ કોઈ દેવી દેવતાની પ્રસન્નતા માટે થતું હોય તો સત્વગુણ સુધી આવે દાન. પણ આનું આ દાન હું તમને એમ કહું કે શુદ્ધ સત્વમાં જો વાત કરતા હોય, કારણ કે ભગવાને અર્જુનને 3 ગુણોમાં રહેવાની ના પાડી છે. 3 ગુણોમાં કર્મ કરવાની, યજ્ઞ, દાન, અન્ન, તપ, શ્રદ્ધા, બુદ્ધિ કરતા જે કઈ આગળ આવશે બધું 3 ગુણોમાં નહીં, એનાથી ઉપર ઉઠવાનું કહ્યું બીજા અધ્યાયમાં. એટલા માટે હું તમને અહીંયા નથી એ પણ સમજાવી રહ્યો છું, કારણ કે અહીંયા જે છે, અહીંયા હું તમને જે સમજાવું છું ને એ ભગવાન છેલ્લે કહેવાના છે. એટલે હું તમને જે 3 પ્રકાર સાથે 4થો પ્રકાર સમજાવું છું, જે આપણે કરવાનું છે, જે ભગવાન આ અધ્યયન અંતે કહેવાના છે. તો અહીંયા સત્વગુણમાં દાન છે, બરાબર. એમાં દેવી દેવતાઓ માટે થતું હોય અથવા તો બદલાની આશા વગર, યોગ્ય સ્થાન યોગ્ય. પણ જો કોઈ કૃષ્ણ પ્રસન્નતા માટે કોઈ દાન કરતું હોય ને, બરાબર, અને એમાં કોઈ આશા ના હોય, ફળની કામના ના હોય, યોગ્ય સ્થાન, બરાબર. ભગવાન રાધા કૃષ્ણના મંદિર માટે અત્યારે રામચંદ્રજીનું મંદિર અયોધ્યા બની રહ્યું છે, ત્યાં દાન થતું હોય રામચંદ્રજીના મંદિર માટે, બરાબર. યોગ્ય સમયે, ધારો કે રાધા અષ્ટમી, ગોર પૂર્ણિમા, અને આજ તો બહુ દિવસ છે દાન કરવા માટે, એકાદશી છે આજ તો, બરાબર. આજે આપણે દાન કરીએ, બરાબર. પુષ્ય નક્ષત્રમાં દાન કરીએ. સુપાત્ર વ્યક્તિ કોણ? બ્રાહ્મણ, સંન્યાસી, વૈષ્ણવ, આને આપણે દાન કરીએ, સુપાત્ર વ્યક્તિ. તો આને દાન કરેલું હોય શુદ્ધ સત્વમાં, બરાબર. તમે લોકો ભગવદ ગીતાનું દાન કરો, શ્રીમદ ભાગવતમનું દાન કરો, એ શુદ્ધ સત્વમાં દાન છે. બાકી જો આપણે ખોરાકનું દાન કરીએ, કપડાનું દાન કરીએ, પૈસાનું દાન કરીએ, ક્યાં સુધી ટકશે? એક ટાઈમ જમાડશો બીજા ટાઈમે ભૂખ લાગી જશે ને. એક જોડી કપડા આપશો તો થોડોક ટાઈમમાં એ કપડા મેલા થાય, બગડશે, ફાટશે, બીજા જોશે. પૈસા ગમે એટલા આપો ને, કોઈને એનો સંતોષ નથી, થોડાક ટાઈમમાં પૂરા. પણ જો કોઈને માળા કરતા શીખડાવશો, કોઈને ભગવદ ગીતાના ક્લાસમાં એટેન્ડ કરાવશો, ભગવદ ગીતા ભાગવતમનું દાન કરશો, અને જીવનમાં આમૂલ પરિવર્તન આવશે ને, એને બીજા કોઈના દાનની કોઈ જરૂર જ નહીં પડે. આ જન્મમાં નહીં, આગળ વૈકુંઠ જશે ત્યાં પણ નહીં, બરાબર. તો તમે એના આગળના જન્મની પણ વ્યવસ્થા કરી દો છો ખાલી ભગવદ ગીતાનું દાન કરવાથી. શ્રેષ્ઠ દાન છે જ્ઞાન, ભગવદ ગીતાનું. તો આ થઈ ગયું શુદ્ધ સત્વમાં. રજોગુણમાં દાન એટલે બદલાની અપેક્ષા, કે ભાઈ હું દાન આપું,
સમાજમાં હું દાન આપું, મારું મોટું નામ લખશો ને, તકતી તો મારશો કે નહીં મારા નામની, ડોક્ટર જિગ્નેશભાઈ કોશિયા લખશો ને તો હું દાન આપું, નહીતર નહીં. બદલાની અપેક્ષાથી, કર્મ ફળની ઈચ્છાથી કે ભાઈ હું દાન આપું ને તો જયારે કઈ પ્રોગ્રામ થાય ને તો સ્ટેજ ઉપર પછી મને બેસાડવો પડે ને. હું મોટો દાની તો બરાબર, મોટી ખુરશી મારા માટે જુદી લઈ આવજો, મારા કરતા ઓછા પૈસા વાળા નાની ખુરશી આપજો, બરાબર. મારું નામ વારંવાર બોલાવજો, માઇકમાં એનાઉન્સ કરજો, તકતી મારજો, ફળની કામના. અથવા ના મરજી પૂર્વક પરાયણે આપેલું દાન હોય, બરાબર. પ્રભુજી આવ્યા તો ખરી, પ્રભુજી આવ્યા છે ના ક્યાં પાડવી, બરાબર. પરાયણે દાન આપવું, આ દાન રજોગુણમાં છે, એનો કોઈ મતલબ નથી. અને છેલ્લે રજોગુણમાં કરાયેલું દાન છે, કેવું દાન છે? કોઈ કામનું નથી. એટલા માટે જો આ કોર્સ ચાલી રહ્યો છે અને તમે જુઓ કે આ 17 દિવસમાં મેં તમને કઈ દાનની એટલી બધી અપીલ નથી કરી, બરાબર. જયારે 12મા અધ્યાયમાં તમને અપીલ કરી હતી, આજે હું કરું છું, કારણ કે ભગવાન પોતે કે છે ત્યારે હું તમને દાનની અપીલ કરું. કારણ કે આપણે તમારું દાન રજોગુણમાં નથી જોઈતું, કે તમે પરાયણે આપો ને દાન નથી જોઈતું, તમોગુણમાં નથી જોઈતું, સત્વગુણમાં નથી જોઈતું. તમારી પાસે કયા દાનની અમે અપેક્ષા રાખીએ છીએ? શુદ્ધ સત્વમાં જો તમે દાન કરવા માંગતા હોય ને, કૃષ્ણ પ્રીત્યાર્થે કરવા માંગતા હોય, નાનામાં નાની રકમ, તો અમે જરૂર એક્સેપ્ટ કરવા માંગીએ છીએ. એનાથી તમારો ઉદ્ધાર થશે, ભગવાન એનાથી પ્રસન્ન થશે. બાકી અમે તમારી પાસેથી રજોગુણી દાન લઈ તમને કઈ એનું બેનિફિટ મળવાનું નથી. ભગવાન એનાથી બિલકુલ પ્રસન્ન છે નહીં. રજોગુણી દાન ભગવાન ના પાડે કરવાનું. એટલે અમે અહીંયા જો આ કોર્સની પણ કઈ ફી નથી રાખેલી, બાકી અમે રાખી શકતા હતા ને, ફીસ નથી રાખી, ટોટલ ફ્રી. તમે આવો, ભણો, સમજો જીવનમાં શું કરવાનું છે. એના પછી આવે તમોગુણી દાન. તમોગુણી દાન કેવું છે? તો કે ભાઈ ગમે તેવી અપવિત્ર જગ્યાએ દાન કરો. ધારો કે કતલખાનામાં દાન કરો, બિયર બારમાં દાન કરો, એવી જગ્યા હોય. ધારો કે આતંકવાદીઓને ફંડિંગ ક્યાંથી મળે, આ બધું ગન ને બધું લેવા માટે આવી જગ્યાએ માણસો ભંડોળ આપતા હોય. અપવિત્ર જગ્યા, અનુસૂચિત સમય રાત્રે આપો, કુપાત્ર માણસ આપો, કોઈને વ્યસન કરવા માટે આપો, તો આ ધ્યાન આપ્યા વગર, આદર આપ્યા વગર દાન આપો તો તમોગુણી દાન છે. ધારો કે કોઈ સાધુ સંન્યાસી ઘરની બહાર ઉભા હોય ને તમે પછી એને માન સન્માન બિલકુલ ના આપો, એને હળધૂત કરો ને તમે દાન આપો ને, તો એ તમારું દાન તમોગુણી થયું. અને જો તમે તમારા પૈસાની, તમારા કેવા પરસેવાની કમાણી આપી, તમે તમારા પૈસા પણ આપ્યા અને તમે તમોગુણમાં ગયા, નેક્સ્ટ બર્થ તમારો નક્કી કર્યો, મૂઢ યોનિ શું જાય છે. તમે આગળ જતા કાગડા કૂતરા બનવાના છો. તમારું દાન કામનું શું? તમે પૈસા આપ્યા, દાને કર્યું, બરાબર, અને તમારી ચેતના તમોગુણમાં હતી, તો આગળની ગતિ તમારી કાગડા કૂતરાની થઈ. તો આવું દાનનો કોઈ મતલબ નહીં. એટલે દાન કરવામાં બહુ જ ધ્યાન રાખવું પડે. એવું નહીં કે ભાઈ ગમે ત્યાં ઉભા છે ને કોઈ પણ માગવા આવી ગયું ને દાન કરી દીધું, કોઈ ભિખારી આવે ને બાબા દે ને આપણે આપી દીધું. નહીં, થોડું ધ્યાન રાખો કે શું આપવું, બરાબર. ક્યારેક તમને એવું લાગે કે ના અમારે તો બહુ ભિખારીને દાન આપવું છે, માનવ સેવા પ્રભુ સમમાં માનીએ છીએ, તો તમને બે હાથ જોડીને વિનંતી છે, તમે લોકો છે ને કે ફ્રૂટ આપો, ભગવાનને અર્પણ કરેલું ને ફ્રૂટ આપો. વૃદ્ધાશ્રમમાં તમને દાન કરવું હોય તો તમે ફૂલ પ્લેટ જમવાનું આપો, પણ પહેલા કૃષ્ણને અર્પણ કરો, તુલસી પત્ર મૂકીને બધી વસ્તુમાં મિક્સ કરો, બધાને પ્રસાદ આપો. આ બધું આવી રીતના દાન કરવાની હેબિટ પાડો, જેથી તમને બંધન ના થાય. એ હું નથી કેતો, હવે ભગવાન જો છેલ્લે કે છે 17.23 થી ભગવાન હવે ચાલુ કરે છે કન્ક્લુઝન આપવાનું. ખાલી 17મા અધ્યાયનું નહીં, આખી ભગવદ ગીતાનું. ભગવાન એમ કે છે કે સર્જનની શરૂઆતથી ઓમ તત્સત, ઓમ એટલે સર્વવ્યાપક, તત એટલે તેમના માટે, તત્વમસી તેમના માટે, છાંદોગ્ય ઉપનિષદ. અને સત એટલે જે શાશ્વત છે, જે સર્વવ્યાપક છે, જે શાશ્વત છે, એમના માટે કરવું. ભગવાન એમ કે છે, કોની વાત કરે છે? પોતાની. અજો અપી સનવે આત્મા. ભગવાને કીધું મારો કોઈ જન્મ નથી, મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી, અને હું જ સત શાશ્વત છું, સર્વવ્યાપી છું. ઈશ્વર સર્વભૂતાનામ હૃદય છે. અર્જુન પરમાત્મા તરીકે હું જ સર્વસ્ય ચાહમ હૃદય સન્નિવિષ્ટો, હૃદયમાં હું જ બેઠો છું. તો એમના માટે કરવું જોઈએ. અને આ ઓમ તત્સત જે 3 શબ્દ છે, બ્રાહ્મણો જયારે વૈદિક મંત્રો મતલબ યજ્ઞ ને બધું કરતા હોય ત્યારે પણ આનું ઉચ્ચારણ કરે. અને જયારે બ્રહ્માજીનો જન્મ થયો ને બ્રહ્માજીએ પણ શરૂઆતમાં આ 3 શબ્દનો પ્રયોગ કર્યો ભગવાનને પ્રસન્ન કરવા માટે. ભગવાન હું જે કઈ કરું તમારા માટે. અને એ જ પરંપરામાં આપણે આવ્યા, તો આપણે જે કઈ કરીએ કોના માટે? ભગવાન માટે. આપણે બ્રહ્માજીને ફોલો કરીએ છીએ, જે કઈ કરીએ કોના માટે? કૃષ્ણ માટે. એટલે એ પાર્થ પરમેશ્વરમાં શ્રદ્ધા વગર યજ્ઞ દાન તપ કઈ પણ કર્યું હશે ને, ક્ષણભંગુર છે, એ અસત છે, આ જન્મમાં વ્યર્થ અને આવતા જન્મમાં વ્યર્થ. કોઈ મતલબ નથી. ભગવાન સેન્ટરમાં ના હોય કોઈ મતલબ નથી, બરાબર. એટલે આની પેલા પણ એક સ્લાઇડ રન કરી હતી,
તમને બધાને ખ્યાલ છે કે આપણું સરસ મજાનું મંદિર બની રહ્યું છે ઇસ્કોન મેંગલુરુ, અને શ્રી શ્રી રાધા ગોવિંદજી માટે ભવ્યાતિ ભવ્ય મંદિર બનવા જઈ રહ્યું છે. અને પેલા મેં તમને વાત કરી હતી, હું તમને ફરીથી વાત કરું કે જનરલી આ કોર્સ ચાલુ થયો તો મનસા એવી નહોતી કે ભાઈ ભંડોળ એકઠું કરી અને મંદિર બનાવ્યું. જો એ મનસા હોત તો આપણે કોર્સની ફી રાખે. ઘણી બધી જગ્યાએ ફી છે ભગવદ્ ગીતાની, તો આપણે ફી રાખી હોત. આપણે કોઈ ફી નથી રાખી. ટોટલ નિસ્વાર્થ ભાવે ભક્તિ શાસ્ત્રી સુધીના કોર્સ આપણે કરાવીએ છીએ. મનસા એક જ હતી કે અહેતુકી કૃપા આપણને મળે કૃષ્ણ. બરાબર. ઘણા બધા ભક્તોએ કહ્યું કે ભાઈ ના ના, ભગવાન રાધા ગોવિંદજી નાના એવા ખાલી ડુપ્લેક્સમાં બિરાજતા હતા, ટેનામેન્ટ જેવી જગ્યામાં. બરાબર. આપણું ઘરે મોટું હોય એવા ઘરની અંદર રાધા ગોવિંદજી બિરાજતા હતા. નામાનિષ્ઠ પ્રભુજી ત્યાં બેઠા બેઠા એની સેવા કરતા હતા. તો બધા ભક્તો મળીને કહ્યું કે ભાઈ કંઈક મંદિર બનાવવું, અમે લોકો હેલ્પ કરીશું. પ્રભુજી નક્કી કર્યું કઈ વાંધો નહીં, તમે કહેતા હોય તો એ બાબતે આગળ વધીએ. ભગવાનનું મંદિર નિર્માણ કરવું એ દિવ્ય વસ્તુ છે, ખોટું નથી કરવું હોય. ભગવાને પોતે કહ્યું છે શ્રીમદ ભાગવતમ 12મા સ્કંદની અંદર મંદિર કેવું હોવું જોઈએ, વિગ્રહ કેવા હોવા જોઈએ, મંદિરની અંદર ગાર્ડન હોવું જોઈએ. આ બધું ભગવાન પોતે કહીને ગયા છે. તો એ મુજબ એ રસ્તા ઉપર આપણે આગળ ચાલ્યા, મોટી સરસ મજાની જગ્યા લીધી, મંદિરનું નિર્માણ ચાલુ કર્યું. ઘણા બધા ભક્તોએ મન ખોલીને, બરાબર, મન મૂકીને હૃદય ખોલીને દાન કર્યું. બરાબર. સરસ મજાનું શુદ્ધ સત્વમાં દાન કરી. સુદામા સેવા ઘણા બધાએ લીધી, ઘણા મોટી મોટી સેવા લીધી, ઘણા બધાએ વન ટાઈમ સેવા કરી. અને જોત જોતામાં આજે સરસ મજાનું મંદિર ઓલમોસ્ટ પૂર્ણતાને આરે છે. થોડી ઘણી સેવાઓ હજીમાં બાકી છે. તો એ સેવાઓમાં હજી જો આપણે જોડાવવું હોય તો આપણી પાસે હજી એક ઓપ્શન છે. કારણ કે એકવાર મંદિર બની ગયા પછી મંદિરના ડોનેશન માટે દાન નથી માગવાના ને, સવાલ જ નથી. કારણ કે એના પછી જે કઈ ડોનેશન કદાચ તમારી પાસે અપીલ થાય તો શેના માટે? કે ભગવાનની મંગલા આરતી, ભોગ, વૈષ્ણવ ભોજ, ભગવાનના વાઘા, આના માટેનું કદાચ આગળ આપણે દાન એકઠું કરીશું. કારણ કે દાન કરવું એ ભક્તિનો એક ભાગ છે. ભગવાને 12મા અધ્યાયમાં પણ કહ્યું હતું, 9મા અધ્યાયમાં કહ્યું છે, 17મા અધ્યાયમાં કહ્યું છે. 3 જગ્યાએ ભગવાને કહ્યું છે કે એમની પ્રસન્નતા માટે આપણે દાન કરવું જોઈએ. ઓકે. તો આજે હું તમને બધાને 2 હાથ જોડીને કરબદ્ધ વિનંતી કરું છું, જો તમારાથી પોસિબલ હોય, શક્ય હોય તો તમે લોકો નાનામાં નાની સેવા લેજો. નાનામાં નાની સુદામા સેવા એવી સેવા છે કે એવરી મંથ 500 રૂપીસની સેવા છે, દર મહિને કરવાની. તમને એમ થાય કે ભાઈ દર મહિને અમારાથી ના થાય તો વન ટાઈમ સેવા કરો, વન ટાઈમ. અને આ કરશું ને તો એક દિવસ આપણી ધન પ્રત્યેની આપણી આસક્તિ છે ને ધીમે ધીમે ઓછી થશે. અને એ જ અલ્ટિમેટલી આપણને બાંધે છે, આપણું ભેગું કરેલું ધન. અને બીજું હું તમને કહું ને કે તમે લોકો ભગવાનની પ્રસન્નતા માટે દાન કરો નાનું મોટું કદાચ, તો એનાથી આપણામાં કઈ ઉણપ આવવાની નથી. અમારી ગેરંટી છે. તમે લોકો પ્રેક્ટિકલ કરવું હોય તો કરી લો. અહીં ઘણા બધા કરે પણ છે દાન. તો શું થયું? તમે લોકો સુદામા સેવા કરો છો, તૂટો આવી ગયો? નહીં આવે. કારણ કે કૃષ્ણ જે ખૂબ દયાળુ છે. અને આપણી ભક્તિમાં કઈ એટલી બધા આપણે એડવાન્સ નથી કે બધું ભગવાન લઈ લે. ભગવાન હંમેશા આપે છે. બરાબર ને? તમે 5 પૈસા આપો ભગવાન સામે, બરાબર, બમણા કરીને 3 ગણા કરીને હંમેશા આપશે. કોઈ શંકાને સ્થાન નથી. હા, આ આશા સાથે દાન પાછું કરીએ તો રજોગુણમાં જતું રહીએ. એટલે આ આશા સાથે પણ ના કરવું. બરાબર. આ તો આપણે નવા નવા ભક્તો છે એટલે હું તમને ખાલી સમજાવવા માટે કહું છું. પણ કોઈ પણ સ્વાર્થ વગર કરો. ના ના, તમે અમારા પરમ પિતા છો, તમે અમને કેટલું બધું આપ્યું છે ભગવાન, આટલો સરસ મજાનો કોર્સ તમે આપ્યો નિસ્વાર્થ. તમને શું લાગે કે આ કોર્સ છે એ તમારી ઘરે ફ્રી ઓફમાં પહોંચે છે તો મંદિરમાં પણ આ ફ્રી ઓફમાં બનતો હશે આ બધું? નહીં. યુટ્યુબના આ લાયસન્સ લેવા પડે, ઝૂમનું લાયસન્સ વર્ઝન લેવું પડે, ફેસબુકમાં જે આપણે પ્રચાર કરીએ છીએ એક ક્લિક કરીએ કેટલા બધા પૈસા એને આપવા પડે ફેસબુક વાળાને પ્રચાર માટે, વોટ્સએપમાં બધે તમે લોકો જે લિંક દ્વારા જોઈન થાવ છો એ બધાના સર્વર લેવા પડતા હોય છે. તો ઘણો બધો ખર્ચો થાય. એક લેંગ્વેજ દીઠ હું તમને વાત કરું કે ગુજરાતી લેંગ્વેજ છે ને એમાં ક્લાસ ચાલે છે. કેટલા પાર્ટિસિપન્ટ? 80 પાર્ટિસિપન્ટ છે. આખા દિવસના પાર્ટિસિપન્ટ તમે ભેગા કરો તો કદાચ 300 પાર્ટિસિપન્ટ થી વધારે ના થાય. બરાબર. બધી બેચના 300 પાર્ટિસિપન્ટ વચ્ચે ખર્ચો કેટલો થાય તમને ખબર છે આ ક્લાસ ચલાવવા માટેનો? બરાબર. મિનિમમ ખર્ચો છે 40 થી 50 હજાર રૂપિયાનો ખર્ચો થાય. મિનિમમ હું તમને કહું છું. આ બધા લાયસન્સ વર્ઝન લેવા, આ બધો પ્રચાર કરવો, આ બધું હેન્ડલિંગ કરવું, મેનેજમેન્ટ કરવું, બરાબર. મિનિમમ 40 થી 50 હજારનો ખર્ચો થાય આ ક્લાસ ચલાવવા માટે એક લેંગ્વેજમાં. તો ઘણો બધો ખર્ચો થાય. આપણે ઘણી બધી 15 કરતા વધારે લેંગ્વેજમાં ક્લાસ ચાલે છે. અને ટોટલ નિસ્વાર્થ ભાવે ફીસ તો આપણે લેતા નથી. તો મંદિર માટે કરી શકો અથવા ક્લાસ સુચારુ રૂપે આગળ ચાલી શકે. બરાબર. આમ તો બધું કૃષ્ણ કરી રહ્યા છે. એવું નથી કે ભાઈ તમે હું દાન નહીં કરીએ તો આ ક્લાસ આગળ જતા બંધ થઈ જાય. તમને બધાને ખબર છે કોણ કરી રહ્યું છે? કૃષ્ણ. એની કૃપા છે એટલે આ બધું થાય છે.
અને આપણે એ કૃપાનો એક ભાગ બનવાનો છે, નિમિત્ત. તમે લોકો ટ્રાય કરો નિમિત્ત બનવાનું. બરાબર, તમારી સાથે અમરીશ પ્રભુ લિંક શેર કરે છે. અને આજનો દિવસ ખૂબ પવિત્ર છે. આજ તો એકાદશી છે. બરાબર, જોગાનું જોગ એકાદશી છે, અને આજે 17મો અધ્યાય આપણે ભણ્યા. બરાબર, અને જરૂરથી તમે લોકો ડોનેશન કરો, મન મૂકીને જેટલું થાય એટલું. નાનામાં નાની રાશિ કરો, શું અલ્પમાં. ભગવાન કે હું નાનામાં નાનું સ્વીકારું છું, ભગવાને નોટ પણ કરે છે. એવું નહીં કે ભાઈ ના ના કોઈ કે 1 લાખ રૂપિયા કર્યા છે મારે 100 રૂપિયા કેમ દાન કરવાનું. ના, 100 રૂપીસ કરો, ખાલી 100 રૂપિયા. બરાબર, કારણ કે આપણે ભગવાન બહુ ક્લિયરલી કહે છે નાનામાં નાની સેવા. ભગવાન ખિસકોલીની બરાબર નાના નાના કણ નાખતી હતી ને, તો પણ રામચંદ્રજીએ માથે હાથ ફેરવ્યો કે ના ના એની સેવા છે. એટલે ચિંતા નહીં કરતા, ટ્રાય કરી દો. ખૂબ શાંતિપૂર્વક તમે બધા મને સાંભળ્યો, તમારો બધાનો આભારી છું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. બસ પ્રણામ. ચાલો સાથે મળીને એક માળા